गिरिवरधारी जय राधा माधवा जय कुंज बिहारी जय राधा माधवा जय कुंज बिहारी। हरे कृष्ण। हरे कृष्ण माताजी। हरे कृष्ण। स्क्रीन विजिबल છે ને બધા? હા માતાજી, હા હા માતાજી દેખાય છે. હરે કૃષ્ણ માતાજી, પ્રણામ. હરે કૃષ્ણ. આવાજ પણ ક્લિયર છે ને? હા માતાજી આવે છે. ઓકે, થેન્ક યુ. હરે કૃષ્ણ. શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણમાં વંદન કરી ભગવાનના શાશ્વત ભક્તો એવા પ્રિય સખા એવા અર્જુનજી અને શિલા પ્રભુપાદજીને વંદન કરીને આજના સેશનની શરૂઆત કરીશું. મંગલાચરણની પ્રાર્થનાઓ સાથે બધાની વિનંતી છે રોજની જેમ કે મ્યુટ રહીને મારી સાથે આ પ્રાર્થનાઓમાં જોડાઓ. ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાજનશલાકયા ચાક્ષુરુન્મિલિतं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदामयं ददाति स्वपदान्तिकं वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरून् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सगणरघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजन सहितं श्री कृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण सगण ललिता श्री विशाखान्वितंश। हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगत्पते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय। शिला प्रभुपाद की जय। ग्रंथ राज श्रीमद् भागवतम भगवत गीता की जय। सद्गुरुदेव की जय। તો આજના જે શ્લોક પઠન કરનારા હતા અને અનુવાદ વાંચન માનસીજી. હરે શાહ પ્રભુજી અને હિના મેવાડા માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ધન્યવાદ. પરેશ શાહ પ્રભુજી ને હિના મેવાડા માતાજી, ખૂબ ખૂબ ધન્યવાદ તમારી સેવા બદલ. એવી જ રીતે શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં તમે સેવા આપતા રહો એ પ્રાર્થના સાથે બધાને પણ વિનંતી છે કે તમે પણ આમ સેવામાં છો, કારણ કે રેગ્યુલરલી જોતી હોઉં છું હું તો પરેશ શાહ પ્રભુજી જ હોય છે મોસ્ટલી, મને દેખાય છે. તો जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्री आदि गौर भक्तवृंद। हरे कृष्ण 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 हरे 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 राम हरे हरे राम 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 हरे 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 कृष्ण. हरे कृष्ण. થોડુંક મારી પાસે બેકગ્રાઉન્ડ નોઇઝ આવી ગયું છે, 2 મિનિટ રહેશે, આપણે એને અવોઇડ કરીએ. શરૂઆત કરીએ આજના અધ્યાયની. આજના અધ્યાયથી એટલે કે અધ્યાય 13 થી લઈને અધ્યાય 18 સુધી જે આપણો થર્ડ મોડ્યુલ છે. કયા યોગ ઉપર છે હવે ભગવદ ગીતાનું આ થર્ડ મોડ્યુલ? જ્ઞાન યોગ. જ્ઞાન. તો ભણી ગયા છીએ આપણે કર્મયોગના 6 અધ્યાયો, પ્રથમ 6 અધ્યાયો, પછી ભક્તિ યોગના ગઈકાલે આપણે કમ્પ્લીટ કર્યા અધ્યાયો. આજથી જે નવા ભાગમાં પ્રવેશ કરી રહ્યા છે ભગવદ ગીતાના અધ્યાય 13મો, જેનું નામ છે ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ. પ્રભુપાદજી નામ આપ્યું છે પ્રકૃતિ, પુરુષ અને ચેતના. આપને જોયું, આપણે ડે 1 માં જયારે શરૂઆત કરી હતી આ કોર્સની, હરે કૃષ્ણ, ત્યારે આપણે ચર્ચા કરી હતી કે 5 વિષયનું જ્ઞાન આપણે ભગવદ ગીતામાં લેવા જઈ રહ્યા છે, જેમાંથી એક વિષય પ્રકૃતિ પણ હતો. પ્રકૃતિ આજના અધ્યાયમાં આપણે હજી જાણવાનો પ્રયત્ન કરીએ. પ્રકૃતિ એટલે શું? ને આજનો જે અધ્યાય છે એ સમજવામાં થોડોક ડિફિકલ્ટ છે, એટલા માટે બધાને વિનંતી કરું છું પહેલા જ કે તમે બધા ધ્યાનપૂર્વક સાંભળવાનો પ્રયત્ન કરજો. આજના અધ્યાયની ઝાંખી આપણી સમક્ષ છે, જે 6 ભાગોમાં વિભક્ત કરવામાં આવેલી છે. જસ્ટ અ મોમેન્ટ. હરે કૃષ્ણ.
તો ગઈકાલે જે 12મો અધ્યાય ભણ્યા છીએ આપણે, જેનો નિષ્કર્ષ હતું ભક્તિ, ભગવાન કૃષ્ણની ભક્તિ કરવી. તો પણ આપણે વાત કરીને અત્યારે કે છેલ્લા જે 6 અધ્યાય છે એ જ્ઞાન યોગ ઉપર છે. તો શું કામ જરૂર પડે છે હવે જ્ઞાન લેવાની? બોલો, પ્રશ્ન છે તમારી માટે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. આપણને ભક્તિ કેવી રીતે કરવાની એ તો શીખવાડ્યું, પણ મતલબ ભક્તિ કરવાની એવું તો કીધું, પણ ભક્તિ કેવી રીતે કરવાની એના માટે જ્ઞાન જરૂરી છે. યસ, ખૂબ સરસ. હજી કોઈને એડ કરવું છે કઈ? હરે હરે કૃષ્ણ કૃષ્ણ. જી. માતાજી. એક તો આપણામાં જે હું અને મારું એ પણ આનાથી નીકળી શકે છે. અને પેલું કહેવાય છે કે બજારની અંદર છે ને પાઠ્ય પુસ્તકો બહુ મળે છે, મેડિકલના પણ. તો એ વાંચીને આપણાથી ઓપરેશન ના થઈ શકે. એ જ્ઞાન વગર તો આગળ વધાય એવું છે. ને ભગવાન કોણ છે એ ગીતામાં જ કીધેલું છે કે હું પોતે જ છું, પરમ પુરુષોત્તમ કૃષ્ણ ભગવાન. આપણે ઘણા બધા ભગવાનોને પૂછતા હતા, તો હકીકતમાં પૂર્ણ પુરુષોત્તમ તો માત્ર ને માત્ર એક જ છે. યસ, ખૂબ ધન્યવાદ પરેશ પ્રભુજી. આમ જોવા જઈએ આપણે તો જો આખી ભગવદ ગીતા જે છે એ આપણને ભક્તિ શીખડાવે છે. આપણે વાત કરી હતી ને પહેલા 6 અધ્યાયમાં આપણે એ શીખીએ છીએ કે કર્મ દ્વારા, કર્મને યોગ કીધું છે ને, તો કર્મ દ્વારા કેવી રીતે કૃષ્ણ સાથે આપણે જોડાઈ શકાય. પછી 6 અધ્યાય જે છે એ જ્ઞાન દ્વારા કેવી રીતે ભગવાનની પ્રાપ્તિ કરવી એ આપણને શીખડાવે છે. અને વચના જે 6 અધ્યાય હતા એ પ્યોર ડિવોશનલ સર્વિસીસ. અને 12મા અધ્યાયમાં, ગઈકાલના અધ્યાયમાં આપણે ભણ્યું હતું કે તેષામ સમુદ્ધ એક શ્લોક હતું, મને અત્યારે એનો રિકોલ નથી થઈ ગયો, કે હું આવું છું એવા મારા ભક્તો માટે કે જે ભક્તિ યોગમાં સંકળાયેલા છે, એમનો ઉદ્ધાર કરવા માટે હું પોતે આવું છું અને એનો ઉદ્ધાર કરું છું. તમને એક પિક્ચર યાદ હશે કે એની બાજુમાં આપણે એક પિક્ચર જોયું હતું. ભક્ત છે એ સાગરમાં તણાઈ રહ્યું હતું. તેષામ સમુદ્ર કાંઈ તો વર્ડ મારું મિસ થાય છે, અને મૃત્યુ સંસાર સાગર, કે મૃત્યુ સંસાર સાગરમાં એવા મારા ભક્તો માટે, એવા ભક્તોનું રક્ષણ કરવા માટે હું પોતે આવું છું અને એની રક્ષા કરું છું. ત્યારે આપણે ચર્ચા કરી હતી કે કોઈને મોકલતા નથી કૃષ્ણ, કે હા આટલા બધા અધિકારીઓ છે, તો ના, પોતે આવે છે કૃષ્ણ. અને જે સાગરમાં આપણે બધા તણાઈ રહ્યા છે, જન્મ મૃત્યુ રૂપિયા ભવસાગરમાં, અહીંયાથી આપણને બહાર કાઢે છે. તો હવે ખબર તો પડી ગઈ છે કરવાનું શું છે, પરંતુ જો આ જે 6 પ્રકરણો છે ને લાસ્ટના, એ આપણને શીખડાવે છે કે આ ભૌતિક જગતમાં આપણે ફસાયેલા છીએ, માયામાં આપણે ફસાયેલા છીએ. તો એ નીકળવા માટે આ જે શરીર છે આપણી પાસે, એ સાધન રૂપી છે. એ સાધન રૂપી શરીરને આપણે ભક્તિમાં લગાડવી છે ભગવાન કૃષ્ણના. તો આ સાધન વિશે પણ જ્ઞાન હોવું જરૂરી છે કે નહીં? તો એના વિશેનું જ્ઞાન હવે આપણે લેવા જઈ રહ્યા છીએ આગળના અધ્યાયમાં, જેનાથી જ્ઞાનનો ઉપયોગ આપણે કરી શકાય માયાથી. કારણ કે કૃષ્ણના શરણે જવા માટે આપણે 7મા અધ્યાયમાં ભણી રહ્યા છીએ કે સૌથી મોટો જે અવરોધ છે એ છે માયા. માયામાં ફસાયેલા છે એટલે નથી આવી શકતા. તો એને આપણે માયાને ઓળખીએ, આપણા શરીરને ઓળખીએ, તો આપણે પ્રયત્ન કરીએ કે માયાથી અળગા રહેવા માટે. તો એટલા માટે કે જયારે જ્ઞાનનો ઉપયોગ ભક્તિ પ્રાપ્ત કરવાના સાધન તરીકે કરીએ છીએ, ત્યારે જ્ઞાન જે છે ને એ પણ ભક્તિનો જ એક ભાગ બની જાય છે. તો શરૂઆત કરીએ આજના અધ્યાયની. અધ્યાય 13મો અને શ્લોક અહીંયા 1 ને 2 બંને આપેલા છે. અર્જુન ઉવાચ પ્રકૃતિમ પુરુષમ ચૈવ ક્ષેત્રમ ક્ષેત્રજ્ઞમેવ ચ એતત્ વેદિતુમ ઇચ્છામિ જ્ઞાનમ જ્ઞેયમ ચ કેશવ. અહીંયા પ્રશ્ન કરી રહ્યા છે અર્જુનજી. અર્જુનજીના પ્રશ્નથી શરૂઆત છે આજના અધ્યાયની, કે હે કૃષ્ણ, હું પ્રકૃતિ, પુરુષ, પુરુષ કોને કીધો છે? જે ભોગતા છે, ક્ષેત્ર તથા ક્ષેત્રનું જ્ઞાતા તેમજ જ્ઞાન તથા જ્ઞેય વિશે જાણવા ઈચ્છું છું. એવી પૃચ્છા અર્જુનજી 6 પ્રશ્ન કરી રહ્યા છે ભગવાન. પછી ભગવાન એનો આન્સર આપવાની શરૂઆત કરી રહ્યા છે. ઇદમ શરીરમ કૌન્તેય ક્ષેત્રમ ઇત્યા વિધીયતે એતદ્યો વેત્તિ તમ પ્રાહુર ક્ષેત્રજ્ઞ ઇતિ તદ્વિદ. હવે ક્ષેત્ર, ક્ષેત્રથી શરૂઆત થઈ રહી છે. અધ્યાયનું નામ પણ છે કે ક્ષેત્ર, ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ. તો તમારા માટે પ્રશ્ન છે કે ક્ષેત્ર એટલે શું, એ પહેલા જણાવો છો. ક્ષેત્ર કોને કહેવાય? સંસ્કૃત ભાષાનો શબ્દ છે ક્ષેત્ર. હરે કૃષ્ણ માતાજી. શરીર ને ક્ષેત્ર, શરીર, શરીર, આ શરીર શરીરને પણ ક્ષેત્ર કહેવાય. ખેતર, ખેતરને પણ પ્રકૃતિ ક્ષેત્ર શરીર. કહેવાય.
શરીરને અહીંયા કીધું છે ભગવાન આન્સર જે આપી રહ્યા છે, પરંતુ જનરલી હું તમને પૂછું કે આપણે ક્ષેત્ર શબ્દ સાથે શું સમજી શકાય છે? ખેતરને ક્ષેત્ર થઈ ગયું છે. જમીન કે ખેતર આપણું. ખેતર, બધાને ખેતર તો ખબર છે ને, ક્ષેત્ર શબ્દથી જ બનેલું શબ્દ છે ગુજરાતીમાં. તો ક્ષેત્ર એટલે સરળ ભાષામાં આપણે જોવા જઈએ તો જે ખેતર હોય આપણું એ. તો એ ક્ષેત્ર વિશે તમારી પાસે પણ ઘણા બધા લોકો પાસે હશે જ, ગામડામાં આપણી પાસે હોય છે ને ખેતર. તો એ ખેતર વિશે કોને કોને માહિતી હોય છે એ જણાવો. કે કેટલો એરિયા છે એનો, શું વાવ્યું છે, ગયા વર્ષે શું વાવ્યું હતું, કેટલા એરિયામાં તમારું ખેતર છે, એ બધી જાણકારી કોને હોય છે? એની માહિતી જે છે કોની પાસે હોય છે? ખેતરના માલિક પાસે, ખેતરના માલિક પાસે અથવા તો ખેતરનું કામ માલિક કરનાર પાસે તથા એની પાસે. ગવર્મેન્ટ બોડી પાસે, ગવર્મેન્ટ બોડી પાસે. જી. અને માલિક બંને. પાસે હોય. એક તો જેનું ખેતર છે, મારું ખેતર છે, તો મને ખ્યાલ છે કે કેટલી મારી જમીન છે, કેટલા એરિયામાં વિસ્તરિત છે, ક્યાં મેં શું વાવ્યું હતું, લાસ્ટ યર શું વાવ્યું છે, 5 વર્ષ પહેલા શું પહેર્યું હતું, મને ખબર હોય એના વિશે. પરંતુ અને બાજુવાળાનું જે ખેતર છે એના વિશે મને ખબર હોય, થોડું ઘણું મને ખબર હોય, પરંતુ કોઈ મને પૂછે કે 5 ખેતર છોડીને કોનું ખેતર છે એના વિશે તમને માહિતી છે, 10 ખેતર છોડીને કોનું છે એના વિશે માહિતી છે, તો આખા ગામના ખેતરની તો હું કહીશ કે ના, મને તો મારા જ ખેતર વિશે ને આજુબાજુનું થોડું ઘણું દેખાય છે, તો એટલું જ મને તો ખ્યાલ છે. પરંતુ હજી એક છે જેને બધાના ખેતર વિશેની માહિતી છે, જેમ તમે બધા જણાવ્યું છે, જે સરકાર હોય છે એની પાસે આખું જ્ઞાન હોય છે. ગ્રામમાં છે તો ગ્રામ પંચાયત પાસે એ બધું જે જ્ઞાન છે કે તમારું કેટલું ખેતર છે, તમારા પડોશીનું કેટલું છે, અને 5 ખેતર રહીને આખા ગામના ખેતરની માહિતી, આખા સિટીના ખેતરની માહિતી, આખા દેશના ખેતરની માહિતી એ ગવર્મેન્ટ પાસે હોય છે, સરકાર પાસે હોય છે, આપણી પાસે હોતી નથી. તો બંને જાણનારા છે. શું ભેદ છે બંને જાણનારામાં? એકને પોતાના ખેતર વિશે ખબર છે, બીજાને પણ મારા ખેતર વિશે ખબર છે, પરંતુ બંને વચ્ચે એક મોટો તફાવત છે. કયો તફાવત છે? હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. અહીં તફાવત છે કે નહીં બંને વચ્ચે? સંભળાય છે મારો અવાજ? સંભળાય છે? હા માતાજી, શું શું હતો ક્વેશ્ચન? સંભળાય છે ને? કારણ કે બેકગ્રાઉન્ડ નોઈઝ છે, મને તમારું થોડું ઓછું સંભળાય છે. ઓકે, બંને જાણનારા છે ને, બંને વચ્ચે તફાવત જણાવો. હલો, હું હરે પણ જાણું કૃષ્ણ છું, મારા માતાજી. ખેતર વિશે સરકાર પણ જાણે છે. પરમાત્મા ખરા ને માતાજી? સેકન્ડ. ના, બંને જે આત્મા. જાણનારા છે, ખેતરની વાત આપણે જયારે કરીએ છીએ, તો મને પણ મારા ખેતર વિશે ખબર છે અને સરકારને પણ ખબર છે. તો તફાવત કયો છે બંને વચ્ચે, બંનેના જાણવામાં? એ પ્રશ્ન માતાજી, પૂછું છું. માલિક છે અને પોતાના ખેતરનું જ્ઞાન છે. જયારે ગવર્મેન્ટ બોડી હોય એના લેવલમાં, એના એરિયામાં જેટલા હોય એના દરેકનું જ્ઞાન હોય છે. એના માહિતી હોય. હરી બોલ. ખૂબ સરસ પરેશ પ્રભુજી. હું જાણનાર છું તો મને તો કેવળ મારા ખેતરની જ માહિતી છે, પરંતુ જે ગવર્મેન્ટ છે, જે સરકાર છે, એને તો આખા ગામના, આખા દેશના ખેતર વિશેની માહિતી છે. આ સૌથી મોટો તફાવત છે. તો અમને બધાને લાગશે કે ખેતર ખેતર શું લઈને બેસી ગયા છે, તો ખેતર સાથે આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. જે અહીંયા ભગવાને આ શરીરને કીધું છે, ઇદમ શરીરમ કૌંતેય ક્ષેત્રમ ઇત્યભિધીયતે એતત્વેત્તિ તમ રાહુલ ક્ષેત્રજ્ઞ ઇતિ તદ્વિદ. કે હે કુંતી પુત્ર, આ શરીર ક્ષેત્ર કહેવાય છે, અને જે આ ક્ષેત્રને જાણે છે તે ક્ષેત્રજ્ઞ કહેવાય છે. તો અહીંયા ભગવાન કહી રહ્યા છે ક્ષેત્ર કોને? તો આ શરીરને. અને શરીર વિશે જે જાણે છે એને ભગવાને કીધું છે પુત્ર. કોણ જાણે છે શરીર વિશે? બોલો, કોને કોને માહિતી છે? જીવાત્મા જાણે છે, આપણે પોતે જાણીએ છીએ. આપણે પોતે ક્ષેત્ર જીવાત્મા. આત્માને અને બીજું પરમાત્મા. હા, તો સેમ ઉદાહરણ ખેતરનું એટલે જ લીધું કે જાણનારા પણ અહીંયા બે છે. એક તો જેનું ક્ષેત્ર છે, જેનું શરીર છે, એ પોતે જાણનાર છે. આપણે આપણા શરીર વિશે જાણીએ, પણ એ પણ આપણે એમ ન કહી શકાય કે પૂર્ણ જ્ઞાન આપણને આપણા શરીર વિશે છે, કારણ કે થોડું ઘણું આપણને નોલેજ છે. ઇન્ટરનલ જે કંઈ પણ પ્રોસિજર ચાલે છે આપણા શરીરની અંદર, એ વિશે આપણને માહિતી હોતી નથી. આપણે ક્યારે કાઉન્ટ કરતા હોઈએ છીએ કે હવે અત્યારે 5 મિનિટ થઈ ગયા ક્લાસને, 10 મિનિટ થઈ ગયા, કેટલી વખત શ્વાસ લઈ લીધું મેં, મને ખ્યાલ હોય છે? હરી બોલ. તો એ મને ખ્યાલ હોતું નથી. ને ઘણા બધા ઇન્ટરનલ સિસ્ટમ જે કામ કર્યા કરે છે, આપણું પાચન સંસ્થા છે, શ્વસન સંસ્થા છે, અલગ અલગ જે કંઈ પણ કાર્ય ચાલે છે
એ મને ખ્યાલ હોતું નથી. તમને બધાને પણ પોતાના શરીર વિશે આંશિક જ્ઞાન છે. પૂર્ણ જ્ઞાન આપણે આપણા શરીર વિશેનું પણ ધરાવતા નથી, પરંતુ હજી આત્માની સાથે સાથે જે જાણનાર છે એ છે પરમાત્મા. પરમાત્મા સ્વરૂપે કૃષ્ણ વારંવાર કહી રહ્યા છે ભગવદ્ ગીતામાં, ક્યાં વિરાજમાન છે? આપણા હૃદયમાં. બધાના હૃદયમાં પરમાત્મા સ્વરૂપે કૃષ્ણ છે એ વિરાજમાન છે. તો એ બધું જ જાણે છે. એમને આપણા શરીર વિશેની આખી માહિતી છે, જે આપણને નથી ખબર કે જે જમ્યા હતા એનું કેટલો ભાગ છે લોહી બની ગયું છે, કેટલો ભાગ છે મળ બની ગયું છે, શ્વાસ લીધું કેટલો એમાંથી કાર્બન ડાયોક્સાઇડ નીકળી ગયું હતું, કેટલો ઓક્સિજન બની ગયું, અને કેટલો બ્લડમાં મિક્સ થઈ ગયું, આખા શરીરને ક્યાંથી લોહી પહોંચાડવાનું, એ બધી પ્રોસિજર આપણને ખ્યાલ નથી કે હા ગઈકાલે તો મારાથી વધારે જમાઈ ગયું હતું, મેં તો 4 ને બદલે 5 રોટલી ખાઈ લીધી હતી. તો હવે શું થયું? તો આપણને એની જાણકારી નથી, પરંતુ કૃષ્ણ છે એ બધું જાણે છે પરમાત્મા સ્વરૂપે. એ અને જે આપણે મોટો તફાવત જોયો કે આપણને માત્ર આપણા શરીર વિશે જ્ઞાન છે. થોડું ઘણું આપણે કહી શકાય કે હા ક્લાસ ચાલી રહ્યા છે, પરંતુ અત્યારે તો મારે બીજો કામ હતો, તો પણ અહીંયા ક્લાસ પડે છે. હરે કૃષ્ણ. અવાજ આવે છે? હા માતાજી, આવે હરે છે, કૃષ્ણ. આવે છે. તો આપણે તો જાણી શકાય કે માથું દુખી રહ્યું છે તો પણ અહીંયા બેઠા છીએ ક્લાસમાં, આવી બધી ઇન્ફોર્મેશન આપણી પાસે છે, પરંતુ કૃષ્ણ પાસે બધાની છે. તમારા મનમાં શું ચાલે છે એ હું ન જાણી શકું અહીંયા બેઠા બેઠા, કે ક્યારે 1 કલાકમાં ક્લાસ પૂરો થતો નથી, કેટલો નોઈઝ છે, કઈ સંભળાતું નથી, આવી ઘણી બધી વાતો તમારા મનમાં ચાલતી હશે જે હું ન જાણી શકું, પરંતુ કૃષ્ણ છે એ પરમાત્મા સ્વરૂપે તમારા બધાના મનનું જાણે છે. આ મોટો તફાવત છે કે જાણનાર પણ બે છે. એક માત્ર પોતાના ક્ષેત્ર વિશે જાણે છે, અને બીજો જે છે એ બધાના ક્ષેત્ર વિશે, બધાના શરીરો વિશે, માત્ર મનુષ્યના તો નહીં, 84 લાખ યોનિઓના મનની વાત જે છે એ મન કી બાત કરતા હોય છે ને પ્રધાનમંત્રી સાથે. તો મન કી બાત છે એ કૃષ્ણ બધી જાણે છે. 6 પ્રશ્નો છે અર્જુનજીના, અને 6 આન્સર ભગવાન અહીંયા આપી રહ્યા છે. પ્રકૃતિ કોને કહેવાય? ભગવાન કૃષ્ણ કહે છે કે પ્રકૃતિ એટલે આ ભૌતિક પ્રકૃતિ, તમે બધા ભૌતિક જગતમાં છો. અને પુરુષ કોણ છે? તો પછી પુરુષ એટલે કે ભોગતા. તો પ્રકૃતિને જે ભોગવનાર છે એને કહેવાય છે પુરુષ. આમ જોવા જઈએ આપણે તો પરમ પુરુષ તો કેવલ એક જ છે, કૃષ્ણ. તો આપણે ત્યાં પુરુષ તો અમે છીએ. પુરુષ પુરુષને પણ એકચ્યુઅલી પ્રકૃતિમાં જ ગણવામાં આવે છે. નાના એવા ભોગતા આપણે કહી શકાય કે પુરુષ છે, પરંતુ પરમ ભોગતા જેવી રીતે 5.29 આપણે જોઈ ગયા છીએ, પરમ ભોગતા કોણ છે? કૃષ્ણ છે. ભોગતારમ. ક્ષેત્ર તો કૃષ્ણ કહી રહ્યા છે ક્ષેત્ર એટલે તમારું આ શરીર. ને ક્ષેત્રજ્ઞ જે શરીર વિશે જાણનાર છે એ તો કહે છે કે બે છે. એક તો જે શરીરમાં નિરીક્ષક આત્મા જે છે એ છે, ને બીજો પરમાત્મા. અને જ્ઞાનમ કોને કહેવાય? તો પછી કૃષ્ણ. જ્ઞાન એટલે શું છે? તો ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞને સમજવું આ જ જ્ઞાન છે. ક્ષેત્ર એટલે આપણે, આપણી અંદર આપણે જોયું કે આત્મા છે. આત્મા અને ક્ષેત્રને જાણનાર કોણ કોણ છે? બે છે ને, આ શરીરને જાણનાર આત્મા અને પરમાત્મા. તો એના વિશેનું પણ જ્ઞાન ધરાવવું, એને કહી રહ્યા છે જ્ઞાન. મુખ્ય જ્ઞાન આ જ છે. તો પછી જ્ઞેય શું છે? એટલે કે જ્ઞાનનો ધ્યેય શું છે? કૃષ્ણ તો કહી રહ્યા છે કે પરમાત્માને જાણવું આ જ્ઞાનનો ધ્યેય છે. તો અહીંયા એ જ પ્રશ્ન છે કે બંને જાણનાર છે, કૃષ્ણ પણ જાણનાર છે, હું પણ જાણનાર છું આ ક્ષેત્ર વિશે. તો તફાવત કયો છે? તો સૌથી મોટો તફાવત જે આપણે અત્યારે વાત કરી, એક છે એ કહેવાય ને કે લોકલ નોવર છે, મને મારું જ ખબર છે, પરંતુ એક જે છે એ યુનિવર્સલ નોવર છે, જેને બધા વિશેની માહિતી છે. તો આ અહીંયા 8 તત્વોની વાત કરેલી છે કે જેનાથી આપણું શરીર બનેલું છે. સ્થૂળ શરીર, સૂક્ષ્મ શરીર. બોલો ફટાફટ બોલો. સ્થૂળ શરીર છે કયા કયા તત્વોથી બનેલું છે? આપણું 7મા અધ્યાયમાં જે ભણ્યા હતા. પંચમહાભૂત. અગ્નિ, કયા કયા? જળ, વાયુ, આકાશ અને અગ્નિ. પૃથ્વી, પૃથ્વી, અગ્નિ, જળ, વાયુ, આકાશ. આકાશ, અગ્નિ. આ પંચ મહાભૂતથી આપણું શરીર બનેલું છે, સ્થૂળ શરીર. અને સૂક્ષ્મ શરીર બનેલું છે મન, બુદ્ધિ અને અહંકાર. મન, બુદ્ધિ, અહંકાર. તો મૃત્યુ પાછળ આપણે વાત કરી હતી, સ્થૂળ શરીર અહીંયા ને અહીંયા રહી જાય છે, અને આત્માની સાથે જે ટ્રાન્સફર થાય છે એ છે આ સૂક્ષ્મ શરીર. સોફ્ટવેર હાર્ડવેર સાથે પણ સમજ્યા હતા. તો અહીંયા ભગવાન હજી આગળ કહે છે કે હે ભારત, તારે જાણવું જોઈએ કે હું પણ સર્વ શરીરોનો જ્ઞાતા છું, હું પણ ક્ષેત્રજ્ઞ છું અર્જુન. અને આ શરીર તથા તેના જ્ઞાતાને જાણી લેવાને જ જ્ઞાન કહેવામાં આવે છે, અમારું મંતવ્ય છે. તો ચેતનાના વિવિધ તબક્કા છે. કયા કયા છે? અહીંયા આપેલા છે. જો કઈ કઈ અવસ્થા અહીંયા આપણને જોવા મળી રહી છે.
કોઈની ખ્યાલ છે પિક્ચર જોઈને? કઈ કઈ અવસ્થાઓ છે બોલો? એક હોય છે, એક જણાવું છું તો તમને આગળનું શાયદ ક્લિક આવી જાય એના પર. જાગૃત અવસ્થા, જ્યારે જાગૃત અવસ્થામાં છીએ તો કોન્શિયસનેસ ની અવસ્થા પૂર્ણ છે. મને ખબર છે કે હું શું કરી રહી છું, શું નથી કરી રહી. તમને ખબર છે કે તમે અત્યારે શું કરી રહ્યા છો, ક્લાસ ચાલુ છે એની સાથે સાથે ભાઈ કઈ એક્ટિવિટી બીજી તમારી ચાલુ છે. જે તમને જાગૃત અવસ્થામાં છો તો પૂર્ણ જ્ઞાન છે તમારે કોન્શિયસનેસ નું, પૂર્ણ ચેતના. પછી બીજી કઈ અવસ્થા આવે છે? સબકોન્શિયસ માઇન્ડ. હા, અહીંયા ફોટો જોઈને આપણે સમજી શકાય કે કઈ અવસ્થા છે. સબકોન્શિયસ માઇન્ડ. સબકોન્શિયસ ક્યારે આવે છે આપણને? ઊંઘમાં હોઈએ ત્યારે ને. હા, જ્યારે આપણે ઊંઘમાં છીએ, સૂતા હોઈએ ત્યારે જે અવસ્થા છે એને કહેવાય છે સુષુપ્ત અવસ્થા. સુષુપ્ત અવસ્થામાં જ્યારે છીએ તો અડધો માઇન્ડ છે એ કામ કરી રહ્યું છે, એટલે કે અડધી ચેતના આપણને હજી હોય છે. એક સુષુપ્ત માઇન્ડ સોરી જે છે એના અંદર આપણને કોઈ ચેતના નું સ્મરણ રહેતું નથી. એક સ્વપ્ન અવસ્થા આવે છે જ્યારે આપણે ઊંઘ કરતા હોઈએ ત્યારે. તો સ્વપ્ન અવસ્થામાં આપણને યાદ હોય છે ને ઘણી વખત કે સ્વપ્નમાં જે જોયું હોય આપણે, તો ત્યારે અડધો આપણો ચેતના છે એ કોન્શિયસલી કામ કરી રહી છે. પરંતુ સુષુપ્ત અવસ્થા એવી છે જ્યારે આપણને ખ્યાલ જ નથી કે એટલી ગહેરી ઊંઘમાં આપણે પહોંચી જઈએ. આપણે કહીએ ને કે આપણને ખ્યાલ જ નથી હોતું કે સ્વપ્ન આવ્યું હતું, શું થયું હતું. ક્યારેક ક્યારેક તો કોઈ જગાડવા માટે જો જોતી હલાવી દે, પાણી રેડી દે તો પણ આપણી ઊંઘ છે એ ઉડતી નથી. આટલી ઊંઘમાં જ્યારે છીએ તો સુષુપ્ત અવસ્થા, ત્યારે ચેતના આપણને ખ્યાલ નથી કે કઈ દશામાં પહોંચી ગયા હતા. આ 3 ભાગથી પણ ઉપર એક ચેતનાની અવસ્થા છે, સર્વોચ્ચ અવસ્થા તરીકે જેને જાણવામાં આવે છે. એ કઈ અવસ્થા છે? તુર્યાવસ્થા. એ સમયે આપણો જે કોન્શિયસનેસ છે એ સ્પિરિચ્યુઅલી એક્ટિવ હોય છે. તો ખૂબ મહત્વની અવસ્થા એને માનવામાં આવેલી છે તુર્યા અવસ્થાને. તો અહીંયા જો ખેતરનું પિક્ચર છે જે સમજવા માટે આપણે જોયું ને, અહીંયા એક માણસ ઉભો છે, પોતાના ખેતર વિશે જાણે છે અને ઉપર સૂર્યમાં આપણને દર્શન થઈ રહ્યા છે પરમાત્મા સ્વરૂપે ભગવાન. જે આ માણસ લોકલ નોઅર છે તો પરમાત્મા સ્વરૂપે યુનિવર્સલ નોઅર છે, બધા વિશે જાણે છે. તો વિભિન્ન ઋષિઓએ વિભિન્ન વૈદિક ગ્રંથોમાં કાર્યના ક્ષેત્ર તથા તે કાર્યોના જ્ઞાતાના જ્ઞાનનું વર્ણન કર્યું છે. હવે ઋષિ મુનિઓ છે એમને અલગ અલગ ગ્રંથો છે, વૈદિક ગ્રંથો શિલા વ્યાસદેવજી દ્વારા આપણને બધું જ આપેલું છે. તો વૈદિક ગ્રંથોમાં કાર્યનું જે જ્ઞાતા છે એટલે કે ક્ષેત્રજ્ઞ આત્મા અને પરમાત્મા બંનેનું જ્ઞાન છે એ આપેલું છે. વેદાંત સૂત્ર જે છે એમાં ભગવાન કહી રહ્યા છે કે ખાસ કરીને કાર્યકારણના સર્વ ઉદ્દેશ્ય સહિત પ્રસ્તુત કરવામાં આવ્યું છે. વેદાંત સૂત્રમાં આ સૂત્ર હોય છે, સંસ્કૃતમાં અમુક સૂત્ર આપેલા છે જે પહેલાના તો વિદ્વાન હતા, વાંચીને જ એ સમજી જતા હતા એનું જે અર્થ છે એ. તો નાના નાના સૂત્ર આપણે વેદાંત સૂત્રનું એક સૂત્ર હંમેશા લેતા હોઈએ છીએ કે પહેલું સૂત્ર જે છે એ છે અથાતો બ્રહ્મ જિજ્ઞાસા. કે બ્રહ્મ જિજ્ઞાસા થવી જોઈએ કે હું કોણ છું, શું કામ આ દેહ મને મળ્યું છે, શું કામ આ માનવ દેહમાં છું અને શું કામ આ ભૌતિક જગતમાં છું. આવી જિજ્ઞાસા થાય તો એને બ્રહ્મ જિજ્ઞાસા અને સર્વોચ્ચ જિજ્ઞાસા કીધેલી છે. તો આવા સૂત્રો આપેલા છે વેદાંત સૂત્રમાં. તો હવે હજી અહીંયા ચેતનાની 5 અવસ્થા આપેલી છે. કઈ કઈ છે બોલો? અન્નમય ચેતનામાં ચેતનાની અવસ્થા જણાવો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. હા, સાંભળું છું પ્રભુજી. બોલો. માત્ર 2 ટાઈમ કે 3 ટાઈમ ખાવાનું મળે એમાં આનંદ મળે. જેવી રીતે આપણો પણ શરૂઆતનો સ્ટેજ હોય, પછી પ્રાણીઓ પણ સ્ટેજ હોય. ખાલી અન્ન માટેની જ યાચના કરવી એ નથી, એટલો જ વિચાર કરે અન્ન મળી જાય એટલે સારું. જી, અન્નમય ચેતનામાં કેટલી છે? અન્નમાં જ બ્રહ્મના દર્શન થઈ જતા હોય કે અન્ન મળી ગયું તો બસ બધું મળી ગયું. તો ઇન શોર્ટ આપણે કહીએ તો પ્રાણી જેવી ચેતનાની અવસ્થા આપણે કહી શકાય છે. પ્રાણીઓને આપણે જોઈએ તો એમનું જે સૌથી મોટો જે કાર્ય છે દિવસભરનો એ જ હોય છે કે અન્નની શોધમાં નીકળવું ને એ મળી ગયું તો બસ. તો આપણે પણ એવી જ ચેતનામાં જો છીએ તો આપણી ચેતનાની લેવલ શું કહેવાય છે? સૌથી નીચે પશુ સમાનની આ ચેતનાની અવસ્થા કહેવાય. માત્ર અન્નમય ચેતનામાં છીએ. એનાથી થોડુંક ઉપર ઉઠીએ તો પ્રાણમય ચેતના. પ્રાણમય ચેતનામાં કેવી અવસ્થા છે આપણી? હરે કૃષ્ણ.
હરે કૃષ્ણ. પ્રાણમય ચેતનામાં કેટલી છે ચેતનાની અવસ્થા આપણી? થોડીક ઉપર જાય છે ચેતનાની અવસ્થા છે, એટલે કે અન્નની સાથે સાથે બીજું બધું પણ જે વસ્તુઓ હોય છે, ધારો કે મારે સારું ઘર પણ હોય, મારી પાસે થોડુંક બેંક બેલેન્સ પણ હોય, મિત્ર પરિવાર પણ હોય, આવું જયારે આપણે વિચારીએ તો ચેતનાની થોડીક અપગ્રેડ કહેવાય લેવલ જે છે એ, અને પ્રાણમય ચેતના કહેવાય છે. પ્રાણમય ચેતનાથી થોડોક ઉપર ઉઠીએ તો પછી જ્ઞાનમય ચેતના એટલે કે મનોમય ચેતના પણ જેને કહેવામાં આવી છે. હવે અહીંયા જે આપણે અત્યારે વાત કરી કે અથવા તો બ્રહ્મ જિજ્ઞાસા થવા માંડી, પ્રશ્ન થવા માંડી કે હું કોણ છું, શું કામ આ માનવ દેહ મળ્યું છે મને, અને આવા બધા જે પ્રશ્નો થાય છે, આટલી 84 લાખ યોનિઓ છે એમાંથી મને માનવ દેહ મળ્યો, જેનો એનો મહત્વ શું હશે, આવા પ્રશ્નો જયારે થાય છે તો એ થઈ ગયું જ્ઞાનમય ચેતના. આપણે જયારે ભગવદ્ ગીતાના શરણે આવ્યા છીએ તો ત્યારે આપણી પણ ચેતના છે એ પહેલા આપણે જનરલી જોતા હોય તો આપણી ચેતના નિમ્ન સ્તરની છે, બસ અન્ન પછી બીજું બેંક બેલેન્સ આ બધું મળી જાય પેલું પ્રાપ્ત કરવું છે જીવનમાં, આટલી. અને પછી એનાથી ઉપર અત્યારે આપણે જે ચેતનામાં છીએ તો મનોમય ચેતના, કે આપણને પ્રશ્ન થાય અને ભગવદ્ ગીતાની આપણે શરણે આવ્યા છીએ. એનાથી પણ ઉપર થોડોક ઉઠીએ તો જયારે આપણને ખબર પડે છે આત્મા શું છે, પરમાત્મા શું છે, આત્મા અને પરમાત્મા વિશે જે ડિફરન્સ છે, જે બીજા અધ્યાયમાં ભગવદ્ ગીતામાં જણાવવામાં આવેલું છે કે અરે હું તો આ શરીર નથી, હું તો આત્મા છું, અને આત્માના બધા ગુણધર્મો બીજા અધ્યાયમાં ભણી ગયા છે. આત્મા કેવું છે તો શાશ્વત છે, અને આત્મા અને પરમાત્મા આત્માની સાથે જ રહે છે. તો પરમાત્માનું સ્વરૂપ કેવું છે ખબર પડે કે હું આત્મા સ્વરૂપમાં તો અણુ છું, ભગવાનનો જ અંશ છું, પરંતુ અણુ સ્વરૂપે છું. અને ભગવાન કેવા છે એ તો વિભુ છે, અને હું ભગવાનની શક્તિ છું, 7મા અધ્યાયમાં ખબર પડી જાય. અને ભગવાન કોણ છે તો શક્તિમાન છે, તો શક્તિનો કાર્ય છે શક્તિમાનની સેવા કરવી. તો આ જ્ઞાન સુધી જયારે પહોંચી જાય તો એને વિજ્ઞાનમય કોષ કહેવાય છે. અને જે સર્વોચ્ચ અવસ્થા છે ચેતનાની એ છે આનંદમય કોષ. એ ક્યારે પ્રાપ્ત થાય છે? જયારે ખબર તો પડી ગઈ આત્માનું પરમાત્માનું સ્વરૂપ, અને પછી ખબર કરીને જયારે હું પોતાને ભગવાનની સેવામાં લગાવી દઉં છું તો એને કહેવાય છે આનંદમય કોષ. અનન્ય ભક્તિની જે વાત ભગવાન વારંવાર ભગવદ્ ગીતામાં કરી છે, એ જયારે આપણે પ્રાપ્ત કરી લીધી તો આનંદમય કોષ સુધી આપણી ચેતના છે એ ઉપર પહોંચી જાય છે. તો હવે ભગવાન છે એ આ જે બોડી છે આપણી, એનો એનાટોમી આપણને જણાવી દે છે કે કેવી રીતે બનેલી છે તમારું આ જે શરીર છે એ. તો સૌથી પહેલા તો 5 મહાભૂતો, ફટાફટ આપણે બોલતા જઈએ. બોલો હવે પરેશ શાહ પ્રભુજી ત્યારે કીધા હતા, બીજા કોઈ બોલો 5 મહાભૂત કયા કયા છે? બીજા પાર્ટિસિપન્ટ. હરે હરે કૃષ્ણ. કૃષ્ણ માતા. જી હરે જમીન, કૃષ્ણ. પાણી, હવા, હા હવા, પાણી, જમીન, આકાશ, પૃથ્વી, યાઈ. જી હવા, પાણી, અગ્નિ ધન્યવાદ. અગ્નિ અગ્નિ અગ્નિ, અગ્નિ, જળ, વાયુ, પૃથ્વી અને આકાશ. આ થઈ ગયા જળ. 5 મહાભૂત. હા. અને પછી મિથ્યા અહંકાર. મિથ્યા અહંકાર તો ઘણા બધા લોકો પોતાના લેક્ચરમાં અહંકારથી મુક્ત થવું જોઈએ. વાસ્તવમાં અહંકારથી મુક્ત થઈ શકાય છે. ઇનબિલ્ટ છે અહંકાર જે છે આપણી અંદર. આપણે જોઈએ ને જયારે ભગવાન રચના કરે છે તો અહંકાર એની સાથે મન બુદ્ધિ અહંકાર આપણે જોઈએ ને સૂક્ષ્મ તત્વ છે એક, પરંતુ રહિત કોનાથી થવું છે તો મિથ્યા. મિથ્યા અહંકાર કોને કહેવાય? તો પછી હું અને મારું હું જયારે વિચારીએ છીએ હું તો આ દેશનો રહેવાસી છું, હું તો આ જ્ઞાતિનો રહેવાસી છું, તો આ મારું આ મારા દેશનું છે, આ બીજા દેશનું છે, આ મારા એરિયાનું છે, આ બીજા એરિયાનું છે, આ મારી જાતિનું છે, આ બીજા જાતિનું છે. આવી રીતે જયારે આપણે વિચાર કરીએ અને પોતાના વિશે મિથ્યા અહંકાર એટલે કે પોતાને આપણે આ શરીર માનીને, ઇન શોર્ટ આપણે જોવા જઈએ તો શરીર માનીને જે કંઈ પણ વર્તન કરીએ છીએ, હું એટલે કે હું પુરુષ છું, અથવા તો હું અમુક લોકોનું કાકા મામા થાઉં છું, અથવા તો એન્જિનિયર છું, ડોક્ટર છું, આ તો પીએચડી એમફિલ બધું કરી લીધું છે મેં, આવી રીતે જયારે આપણે રાખીએ છીએ તો આ થઈ ગયો આપણો મિથ્યા અહંકાર. શરીર માનીને જે કંઈ પણ ભાવ આપણે રાખીએ તો પછી જયારે આપણે પોતાને સમજીએ કે ના શરીર નથી, આત્મા છું, અને મારું જે સ્વરૂપ છે એ કૃષ્ણની સેવા કરવી છે, તો એ થઈ ગયો સાચો અહંકાર. સાચો અહંકાર હોવો જોઈએ, મિથ્યા અહંકારથી રહિત થવું જોઈએ. પરંતુ અહીંયા જે આપણી બોડી બનેલી છે એ ભગવાન જણાવે છે. તો બુદ્ધિ આપણી પાસે છે અવ્યક્ત, એટલે કે પ્રકૃતિના જે 3 ગુણ છે, જયારે લેવલ 2 માં આવીએ છીએ ત્યારે એની ચર્ચા ડિટેલમાં થતી હોય છે કે કેવી રીતે આ ભૌતિક જગત બન્યું, કેવી રીતે આ બ્રહ્માંડની રચના થઈ. તો એની અંદર મહત્તત્વ, પ્રધાન, આ બધા જે ટર્મ્સ આવે છે. તો લેવલ 1 માં આપણે ડિટેલમાં લેતા નથી. તો
ભૌતિક પ્રકૃતિના જે 3 ગુણો છે કયા છે 3 ગુણ? હરે કૃષ્ણ. સત્વ, રજસ અને તમસ. સત્વ, રજસ અને તમસ. તમોગુણ. આ 3 ગુણ જ્યારે બ્રહ્માંડની રચના થાય એની પહેલા બધા સુષુપ્ત અવસ્થા એટલે કે એક્ટિવ નથી, એ સમયે ઇનએક્ટિવ છે, તો એને અવ્યક્ત દશા કીધેલી છે. અને પછી જ્યારે ભગવાન એની ઉપર દૃષ્ટિપાત કરે પછી જે કહું છું કે પ્રધાન મહતત્વ અને એવી રીતે ધીરે ધીરે એક્ટિવ થઈને ભૌતિક પ્રકૃતિની આખી બ્રહ્માંડની રચના થાય છે. તો 10 ઇન્દ્રિયો કઈ છે બોલો? 5 ઇન્દ્રિયો બતાવો ફટાફટ. અને પછી કર્મેન્દ્રિયો 5 હોય અને જ્ઞાનેન્દ્રિય 5 હોય છે. જ્ઞાનેન્દ્રિય બોલો 5 કઈ કઈ છે? હરે કૃષ્ણ. સેન્સ ઓર્ગન્સ કહીએ ને આપણે ઇંગ્લિશમાં, કયા છે? જ્ઞાનેન્દ્રિયો કઈ કઈ છે? આંખ, કાન, નાક, મોં અને ત્વચા. જીભ અને ત્વચા. હા, આંખ, કાન, નાક, જીહ્વા અને ત્વચા, આ સેન્સ ઓર્ગન્સ આપણે કહીએ ને જ્ઞાનેન્દ્રિય. પછી કર્મેન્દ્રિયો કઈ કઈ છે? હાથ, પગ, આંખ, મોઢું. હાથ, પગ, મોઢું, ગુદા અને ઉપસ્થિત, આ થઈ ગઈ 5 કર્મેન્દ્રિય. તથા મનને પણ આગળ ભગવાન 15મા અધ્યાય કહે છે ને 6ઠી ઇન્દ્રિય ગણવામાં આવી છે. પછી 5 ઇન્દ્રિયોના વિષયો, જેવી રીતે કે આંખ છે, આંખનો વિષય શું છે? જોવું. જો તો હા, વિષય કયા છે 5? તો રૂપ, રસ, ગંધ, શબ્દ અને સ્પર્શ. એટલે કે બધી જ્ઞાનેન્દ્રિયો દ્વારા જે કરીએ, તો રૂપ એટલે આંખોથી જોઈએ, સ્પર્શ એટલે ત્વચાથી સ્પર્શ કરીએ. તો આવી રીતે 5 વિષયો છે ઇન્દ્રિયોના: ઈચ્છા, દ્વેષ, સુખ દુઃખ, સંઘાત, ચેતના તથા ધૈર્ય. આ સર્વને સંક્ષેપમાં કાર્યના ક્ષેત્ર તથા તેની આંતરક્રિયાનું એટલે કે વિકાર કહેવામાં આવે છે. જે આપણી એનાટોમી છે એ ભગવાન આપી રહ્યા છે. તો કઠોપનિષદમાં રથની ચર્ચા છે. કયો રથ? તો આ શરીર રૂપી જે રથ છે એની ચર્ચા છે, જે ભાવાર્થમાં આપણને શ્રીલ પ્રભુપાદજી આપે છે ભગવદ ગીતામાં. તો ત્યાં આપણને સરસ સમજાવે છે કે શરીર આપણું કેવી રીતે કાર્ય કરે છે. તો આ જે ઘોડાઓ છે એને ઉપમા આપેલી છે સમજવા માટે 5 આપણા જ્ઞાનેન્દ્રિયોની, જે આપણે અત્યારે વાત કરીને આંખ, નાક, કાન અને જીહ્વા અને ત્વચા, આ જે જ્ઞાનેન્દ્રિય છે આ ઘોડા રૂપી છે. અને પછી ઘોડાની સાથે શું હોય? લગામ. લગામ કોને કીધી છે? મનની. મન છે એ લગામ છે. અને પછી એક ચાલક છે ત્યાં. ચાલક કોને કીધું છે? બુદ્ધિને. અને એની બુદ્ધિ. પાછળ એક આપણને સવાર બેઠેલો દેખાઈ રહ્યો છે, વ્હાઈટ કપડામાં જે છે એ સવાર છે. કોની ઉપમા આપવામાં આવેલી છે એને? આત્મા. આત્માની. આત્મા છે એ રથ ઉપર આરૂઢ છે, રથારૂઢ છે અને રથ ચાલી રહ્યો છે. પરંતુ આ આત્મા છે ને ખૂબ હેરાન થઈ ગયું છે. શું કામ હેરાન થાય છે બોલો? ક્યારે રથનો સવાર હેરાન ક્યારે થાય? એને ખોરાક નથી મળે, જેને ખોરાક નહીં મળે ત્યારે. રથમાં જયારે સવાર છીએ ત્યારે કેવી રીતે હેરાન થઈએ આપણે? જયારે આ લગામ છે ને એ ટાઈટ ખેંચેલી નથી. તો ટાઈટ નથી ખેંચેલી તો શું થાય? 5 ઘોડા છે તો શું કરે આ ઘોડાઓ? ઘોડા દોડવાનું કરે, ભાગે. અલગ ઇન્દ્રિયો અલગ પ્રમાણે આપણે દિશામાં ચાલવાનું ચાલુ કરીએ. કરી દે. વિચાર કરો એને તમે. કંટ્રોલ ના રહે કઈ બાજુ જાય. હા, તો અલગ અલગ દિશામાં દોડવાનું ચાલુ કરી દે છે 5 ઘોડાઓ ક્યારે? જ્યારે લગામ ખેંચેલી નથી. તો આ જે ચાલક છે ને, કોણ છે ચાલક? બુદ્ધિ જે આપણે ચાલક છે પોતે. ને, હા, એને લગામ ખેંચેલી નથી. મનરૂપી લગામને ખેંચેલી નથી, તો મન વશમાં નથી. મન વશમાં નથી તો કરે શું? તો 5 ઇન્દ્રિયો જે ડિમાન્ડ કરે છે, એ મન છે બુદ્ધિને ડિમાન્ડ કરે કે ના, જો આંખ છે, આંખને કઈક જોવું છે. શું જોવું છે? ઇન્ટરનેટ ખોલી દો તો એટલી બધી તો રીલ્સ ત્યાં જોવા મળે, એ ક્યારેય જોઈને આપણે ધરાતા નથી. જેટલી જોઈએ આપણે ચોથા અધ્યાયમાં આઈ થિંક ભણતા હોઈએ છીએ ને, શાસ્ત્રોમાં કીધેલું છે કે જેટલી ઇન્દ્રિય તૃપ્તિ કરો એ કયા સમાન છે? એ તો અગ્નિમાં તમે પેટ્રોલ નાખી રહ્યા છો. અગ્નિમાં પેટ્રોલ નાખો તો ક્યારે અગ્નિ કહે છે કે બસ બસ બસ, તેલ અથવા પેટ્રોલ મૂકે તો કેટલું બધું મળી ગયું, હવે બસ, એવું ક્યારે કહે છે? ના. અગ્નિ વધુ ને વધુ
ભપકી ઉઠે છે. સેમ વે ઇન્દ્રિય તૃપ્તિ આપણને લાગે કે આ જોઈ લઉં, આ કરી લઉં તો મને શાંતિ મળશે, નહીં. વધારે ને વધારે ભોગવવાની ઈચ્છા થશે. તો અહીંયા બધા જ સેન્સ ઓર્ગન્સ ડિમાન્ડ કરે છે બુદ્ધિ મન પાસે કે ના મારે તો આ જોવું છે. આયુષ્ય પૂરો થઈ જાય પરંતુ રીલ છે એ પૂરી થવાની નથી. આપણે એની પાછળ ઇન્દ્રિય તૃપ્તિ પાછળ પડ્યા છીએ ને પછી આ જે આત્મારૂપી સવાર છે એ હેરાન થાય છે. આ નાક છે એને કંઈક સારી સુગંધ સૂંઘવી છે. પછી સૌથી ખતરનાક ઇન્દ્રિય જેને કહેવામાં આવી છે, કઈ છે સૌથી ખતરનાક ઇન્દ્રિય? કઈ છે બોલો? જીભ. જીભ. મન અને જીભ. જીવવાની જીભ. સૌથી ખતરનાક ઇન્દ્રિય કહેવામાં આવેલી છે. પછી એ વારંવાર ડિમાન્ડ કરે મન પાસેથી. રાત્રે 12 વાગ્યા હોય અને એને ઈચ્છા થઈ ગઈ, મન થઈ ગયું, શું મારે તો અત્યારે પિઝા ખાવાનું છે, મંચુરિયન ખાવા છે, નૂડલ્સ ચાઉમીન ખાવા છે, તો મન પાસે ડિમાન્ડ કરે કે ચલો અત્યારે પિઝા ખાવું છે, આઈસ્ક્રીમ ખાવું છે. પછી મન તો વશમાં નથી, એ બુદ્ધિને પછી કામ ઉપર લગાડી દે છે કે ના અત્યારે પિઝા ખાવા છે, ક્યાં મળશે? પછી બુદ્ધિ કામ ઉપર લાગી ગઈ, લીધું મોબાઈલ, હા અત્યારે ક્યાંથી મને મળી જશે, કયું સ્ટોર ખુલ્લું હશે, શોધવામાં નીકળી પડે છે અને લઈ આવે છે રાત્રે 12 વાગે પિઝા, આઈસ્ક્રીમ. અને પછી શું થાય? રાત્રે આવું બધું ખાધું તો હવે બીજા દિવસે હેરાન થવાના છીએ. સેમ વે આપણે પણ આ જ કરી રહ્યા છીએ, ઇન્દ્રિય તૃપ્તિ કરી રહ્યા છીએ, કારણ કે મન છે એ વશમાં નથી, ટાઈટ ખેંચેલી નથી લગામ. તો પછી બુદ્ધિને એ આદેશ આપે છે અને પછી અલ્ટિમેટલી જે હેરાન થાય છે એ જે સવાર એટલે કે આત્મા ખૂબ હેરાન થાય છે વારંવાર. ભગવાનની જોડે છું, મય અંદર ભગવાનના છે બધા. શું? હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. શું બોલો છો પ્રભુજી? હરે કૃષ્ણ. એમાં હરે કૃષ્ણ. હા જી. ઓકે, કન્ટિન્યુ કરીએ આપણે. તો સવાર છે એ ખૂબ હેરાન થઈ રહ્યું છે આપણી આવી પ્રવૃત્તિઓના લીધે. તો પછી કરવાનું શું છે? તો બુદ્ધિને સ્ટ્રોંગ બનવી પડશે. એ ક્યારે થશે બુદ્ધિ સ્ટ્રોંગ આપણી? જ્યારે આપણે આત્માને ખોરાક આપીએ તો આત્મા પછી બુદ્ધિને ઓર્ડર કરશે કે ઓ ભાઈ આ શું લગાવી રાખ્યું છે, લગામને ખેંચ છે ને. પછી બુદ્ધિ છે એ લગામને ખેંચ છે, મનરૂપી લગામને, અને બધી ઇન્દ્રિયો અત્યારે અલગ અલગ દિશામાં દોટ મૂકી રહ્યા છે તો એ બધાને ખેંચશે તો એક જ લાઈનમાં પછી બધા ઘોડાઓ દોડશે અને જે સવાર છે એ હેરાન થશે નહીં. તો આત્માને જ્યારે ખોરાક આપીએ ત્યારે થઈ શકે છે. હવે જો અહીંયા એક સુંદર ઉદાહરણ આપેલું છે. કયું ઉદાહરણ છે બોલો? હરે કૃષ્ણ. સુંદર એક પાંજરું છે જે સોનાથી મળેલું છે, એમાં ફુવારો મૂકેલો છે, આજુબાજુ પંખા છે, ફુવારા છે. 3-4 દિવસ પછી એનું મૃત્યુ થાય છે. એનું કારણ એક જ છે કે એને જે મીન જે છે એને ખોરાક આપવામાં નહીં આવેલો. બધી ફેસિલિટી આપી, ખોરાક નહીં આપ્યો એટલે એનું મૃત્યુ થયું. જી ખૂબ સરસ. એ જ પ્રમાણે આપણે આપણા આત્માને પણ ખોરાક આપવો જોઈએ અનન્ય ભક્તિ દ્વારા. યજ્ઞાનામ જપ યજ્ઞોસ્મિ દ્વારા. જી ખૂબ સરસ, ધન્યવાદ પરેશ પ્રભુજી. તો એક રાજા હતું, પાંજરું બનાવ્યું, સોનાનું પાંજરું બનાવ્યું, એની અંદર પક્ષીને મૂકી દીધું છે. અહીંયા આપણને દેખાઈ રહ્યું છે. આટલી બધી તો વ્યવસ્થા કરવામાં આવી, ફવારાઓ છે ત્યાં, પછી ગીત અલગ અલગ મ્યુઝિક વગાડવામાં આવી રહ્યું છે, એની અંદર મોતીની તો સજાવટ છે, આટલું સુંદર છે તો પણ પક્ષી મરી ગયું. શું કામ મરી ગયું? કારણ કે એને જે મેન હતું એ તો આપ્યું જ નહીં. બધી સુવિધાઓ આપી પરંતુ સૌથી ઇમ્પોર્ટન્ટ જે હતું જીવન નિર્વાહ માટે હતું ભોજન. ભોજન તો આપ્યું જ નહીં તો પક્ષીનું મૃત્યુ થઈ ગયું. સેમ વે અહીંયા આપણે કરતા હોઈએ છીએ. આ શરીર માટે આપણે કેટલું બધું કરી રહ્યા છીએ. એ શરીર માટે આપણે સફાઈ કરીએ શરીરની. આજ સુધીમાં આપણે જોવા જઈએ તો કેટલું બધું તો ટૂથપેસ્ટ રગડી નાખ્યું હશે દાંતોની ક્લિનિંગ માટે. પછી કેટલા બધા તો સાબુઓ ખર્ચી નાખ્યા હશે આપણે કે નહાવા માટે. શેમ્પુ, સાબુ, કેટલું બધું આપણે કરતા હોય છે કે ના શરીરને સાફ રાખવું છે, જરૂરી છે. એવું નથી કેતી હું. પાર્લરમાં જતા હોય છે માતાજીને વધારે એની વિશે છે. શૃંગારમાં બધું કરવામાં કેટલું કેટલું આપણે સમય છે એ મૂકતા હોય છે. એની પાછળ સમય, એનર્જી, પૈસા કેટલું બધું ખર્ચ કરી રહ્યા છે. પરંતુ જે સૌથી ઇમ્પોર્ટન્ટ છે એની પાછળ કેટલો સમય આપી રહ્યા છે. તો એની માટે કહીએ આપણે કે સમય ક્યાં છે મારી પાસે, એવું કહીએ કે નહીં. તો આત્મા જે છે, આત્માનું આપણે કલ્યાણ વિશે વિચાર પણ કરતા નથી. આત્માને ખોરાક આપતા નથી તો પછી આત્મા તો મૃત્યુ નથી પામતો. આજે પક્ષી મૃત્યુ પામ્યું છે એવી રીતે આત્મા તો શાશ્વત છે.
પરંતુ થાય છે શું? તો આત્મા હેરાન થાય છે. વારંવાર એને અલગ અલગ યોનિઓમાં દેહ પ્રાપ્ત કરવા પડે છે. તેના લીધે ખૂબ હેરાન થાય છે. તો આત્માને ખોરાક આપવું જરૂરી છે. કયું છે આત્માનો ખોરાક? પરેશ પ્રભુજી અત્યારે આપણને કીધું ને. યજ્ઞ નામ જપ તુલસી ભગવાનના પવિત્ર ભગવાનનું નામનો જે જપ છે. ભગવાનના નામનો જપ મંત્ર. ચલો સાથે મળીને બોલો ખોરાક. હરે કૃષ્ણ હરે કૃષ્ણ શ્રી કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે રામ હરે હરે. ખોરાક આપીશું આત્માને તો આત્મા સ્ટ્રોંગ થશે. આત્મા સ્ટ્રોંગ થશે તો બુદ્ધિને આદેશ આપશે. લગામ જરા કસીને ખેંચ. તો મન રૂપી લગામને બુદ્ધિ ખેંચશે ત્યારે બધા ઘોડાઓ એક દિશામાં, અને સવાલ જે છે આત્મા જે છે એ હેરાન થશે નહીં. ભગવત ધામની એની પ્રાપ્તિ થઈ જશે. તો હવે 13.8 થી લઈને 13.12 સુધીના શ્લોકોમાં ભગવાન જે છે જ્ઞાન વિશે કહી રહ્યા છે કે આવું આટલું બધું ઇન્ફોર્મેશન આપે છે ને કહે છે કે એ જે અત્યારે કીધું ને એ જ જ્ઞાન છે, અને એના સિવાય જે કઈ છે એ બધું અજ્ઞાન છે. તો શું કહી રહ્યા છે અહીંયા? વિનમ્રતા સૌથી પહેલા. તો વિનમ્રતા જરૂરી છે. એના પહેલાના શ્લોકમાં 5મા અધ્યાયમાં ભણી ગયા હતા. વિદ્યા વિનય સંપન્ને. તો વિનય ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. અને આપણે પણ સ્કૂલમાં હોઈએ ત્યારે સુવિચાર ભણતા હોઈએ છીએ ને કે વિદ્યા વિનયેન શોભતે. વિદ્યા ક્યારે તમારી શોભે છે? જ્યારે વિનમ્રતા તમારી અંદર છે. તો જ્ઞાનમાં સૌથી પ્રથમ વિનમ્રતાને મૂકેલું છે. ભક્તિ માર્ગ ઉપર આવ્યા છો, સૌથી પહેલા આપણી અંદર જે આવી જોઈએ એ છે વિનમ્રતા. પછી દંભ વિહીનતા. દંભ એટલે કે જે નથી એ બતાવવું. આપણે કહીએ કે દેખાડ, શો ઓફ, એને કહેવાય છે દંભ. તો દંભ વિહીનતા. અહિંસા. અહિંસાના બે અર્થ થાય છે. એક તો શબ્દશ અર્થ છે કે કોઈ પ્રાણીની હિંસા કરવી નહીં. જો આપણે કોઈ પ્રાણીની હિંસા કરી દેવી છે, એની એક આધ્યાત્મિક જર્ની ચાલુ છે. ધારો કે આપણે ત્યાં તો મચ્છર તો હતું, કીડી તો હતી, પરંતુ કીડીની યોનિમાં જે જીવ હતો ને એની એક આધ્યાત્મિક જર્ની છે કે જે તે કાર્યો મુજબ, જો મનુષ્ય છોડીને બીજી બધી જેટલી પણ યોનિઓ છે એ કાર્યો ભોગવવા માટેની છે. એ ભોગવી લઈએ તો એ યોનિથી આપણે એટલા પાપ કર્મો નષ્ટ થયા ને એ યોનિથી અપગ્રેડેશન થાય છે. તો કીડીની યોનિમાં છે, અમુક સમય સુધી એનું રહેવું, એ પાપ, એના જે કર્મો હતા એની નિવૃત્તિ થઈ રહી છે. પરંતુ આપણે ચાલીને આપણા પગ નીચે કચડી મરી ગઈ તો એની આધ્યાત્મિક જર્નીને આપણે રોકી દીધી. કે ધારો કે એનું મૃત્યુ હજી બાકી હતું, એનું સમય બાકી હતું કે એટલા વર્ષો, એટલા સમય સુધી આ યોનિમાં રહેવું છે, તો એને ફરીથી કીડીની યોનિ પ્રાપ્ત થાય છે. તો એવી રીતે હિંસા કરીએ આપણે તો કોઈની આધ્યાત્મિક જે પ્રગતિ છે એ આપણે રોકી રહ્યા છીએ. અને બીજો અર્થ જે છે એ આપણને શીલા પ્રભુપાદજી શીખવાડે છે. અહિંસાનો બીજો અર્થ કયું છે? બોલો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. અહિંસાનો બીજો અર્થ પ્રભુપાદજી કયું સમજાવે છે? માતાજી પેલું વૈષ્ણવ નું છે ને કે આપણે કોઈ ભગવાનને ભજતા હોય ને એમાં આપણે કઈ આખું માંડીએ, તેને અટકાવીએ તો એને પણ અહિંસા કહેવાય. હા, એટલે અટકાવવું જોઈએ નહીં, પણ હિંસા કહેવાય. જે હા, પ્રભુપાદજી આપણને જે મિનિંગ સમજાવી રહ્યા છે કે તમારી પાસે જો જ્ઞાન છે, કયું જ્ઞાન? જે ભૌતિક જગતથી છૂટીને આધ્યાત્મિક જગતની પ્રાપ્તિ છે કરાવી શકે. આવું જ્ઞાન જયારે તમારી પાસે છે ત્યારે એ કોઈની સાથે શેર નથી કરી રહ્યા તમે, તો તમે હિંસા કરી રહ્યા છો. તો એ શેર કરવા માટે પ્રભુપાદજી આપણને કહી રહ્યા છે. તો એ થયું અહિંસા. સહિષ્ણુતા એટલે કે સહનશીલતા, એ હોવી જરૂરી છે. જ્ઞાનમાં ભગવાને કીધું છે એને સરળતા. ભગવાનના ભક્તો કેવા હોય છે? ખૂબ સરળ હોય છે ભગવાનના ભક્તો. એક વખતની ઘટના આવે છે વૃંદાવનમાં, જયારે ભગવાન જઈ રહ્યા હતા, પોતાની જે ગાયો હતી એ બધાને લઈને જયારે વનની બહાર વૃંદાવનમાં નીકળ્યા હતા ગાયોને ચરાવવા માટે, તો એ સમયે દાવાનલ થઈ જાય છે. દાવાનલ એટલે શું? બોલો, ખબર હશે ને તમને બધાને? દાવાનલ એટલે જંગલમાં અગ્નિ, જંગલમાં અગ્નિ લાગે. જંગલમાં અગ્નિ વનમાં લાગે. જયારે આગ લાગી જાય છે તો તમને બધાને ખ્યાલ છે ને કે ભાઈ ઝડપથી પ્રસરી જાય છે બધી જગ્યા. અને અત્યારે અહીંયા આપણે પણ એક ખૂબ મોટા દાવાનલમાં છીએ. આપણે લાગે કે દાવાનલ ગયું છે, તો આ ભૌતિક સંસાર રૂપી દાવાનલમાં ફસાયેલા છે. એટલે રોજ મંગળા આરતીમાં શું ગાઈએ છીએ આપણે? બોલો, મંગળા આરતીમાં કોણ કોણ ગાય? દાવાનળ લીધેલો. સંસાર દાવા નલ લીઢ લોક,
ત્રણાય કારુણ્ય ઘનાઘનત્વમ, કે આ સંસાર રૂપી દાવાનળમાં અમે તો ફસાયેલા છીએ. તો અત્યારે જે ઘટના લઈ રહ્યા છીએ, ગ્વાલબાલની દાવાનળ લાગી ગયું વનમાં, અને જ્યારે દાવાનળ લાગી ગયું તો બધા ગોપ મિત્રો હતા, બધા તો ખૂબ ડરી ગયા, ગભરાઈ ગયા. એ કૃષ્ણને કહે છે, એ લાલા આ શું થઈ ગયું, અમારું રક્ષણ કર, અમારું રક્ષણ કર. ત્યારે કન્હૈયો છે એ શું કહે છે બધાને, કે ઠીક છે, એક કામ કરો, તમે બધાને આંખો બંધ કરી દો. અને બધા કેટલા સરળ છે, કૃષ્ણે કીધું ને બધાએ આંખો બંધ કરી દીધી. ને પછી ભગવાન, એક કૃષ્ણ બુકમાં ખૂબ સુંદર લીલાનું વર્ણન આવે છે કે ભગવાન મોઢું ખોલે છે ને આખું જે દાવાનળ છે એ પોતે લઈ લે છે પોતાની અંદર. તો બધા જયારે આંખો ખોલે છે તો જોઈ છે તો નથી દાવાનળ. તો ખૂબ સરળ છે, કૃષ્ણ કહે આંખો બંધ કરો તો બંધ કરી લે. અને કૃષ્ણની હર વાત ઉપર એમને ભરોસો છે. આમ તો કૃષ્ણને ભગવાન માનવા તૈયાર નથી, પરંતુ કંઈ પણ પ્રોબ્લેમ આવી ગઈ, કોઈ પણ ડિફિકલ્ટી આવી ગઈ તો તરત જ કૃષ્ણને કહેતા હોય છે કે હવે શું કરવું, હવે કઈ રસ્તો કર. તો આવા ભગવાનના મિત્રો સરળ છે, ભગવાનને આવા જ ભક્તો છે. ગઈકાલે તો ઘણા બધા ગુણો છે જોયા હતા ને જે ભગવાનને પ્રિય છે. સરળતાને જ્ઞાન કીધું છે, સદગુરુનો આશ્રય. આપણને થાય કે કોઈ વ્યક્તિ કહી રહ્યો છે કે હું તો ખૂબ જ્ઞાની છું, મોટી ડિગ્રી છે મારી પાસે, વેદાંતનું જ્ઞાન છે, તો સદગુરુનો આશ્રય લીધો છે કે નહીં ચેક કરવું જોઈએ. સદગુરુનો આશ્રયને જ્ઞાન કીધું છે. પવિત્રતા, પવિત્રતા બે પ્રકારની હોય છે, એક આભ્યંગ શુચિ અંતરંગ, અને બીજી હોય છે બાહ્ય. બાહ્ય આપણે અત્યારે વાત કરી કે શરીરને સાફ કરવા માટે જેટલું બધું આપણે કરીએ છીએ ખૂબ જરૂરી છે, પરંતુ કેટલો સમય એની પાછળ આપવું એ પણ જોવું જોઈએ. ભક્તો છે આટલું બધું સમય જે છે ઇમ્પોર્ટન્ટ સમય, એ અડધો દિવસ જેવું જો પોતાને ક્લીન રાખવામાં, સુંદર લગાવવા દેખાવામાં એ વ્યતીત કરતા નથી. ફટાફટ શુચિ કરી અને તરત જ આરતી માટે રેડી થઈને ભગવાનની સેવામાં હાજર થાય છે. બાહ્ય પવિત્રતા, અને સ્વચ્છ વસ્ત્રો ધારણ કરી આપણે ક્લિનિંગ કરીએ શરીરની. અને ઇન્ટરનલ આભ્યંગ શુચિ કઈ છે તો ભગવાનના પવિત્ર નામનું જપ કરવું, તો આભ્યંગ શુચિ. સ્થિરતા, આત્મસંયમ. આત્મસંયમ એટલે સેન્સ ગ્રેટિફિકેશન થી મુક્તિ, પોતાની ઇન્દ્રિય તૃપ્તિથી મુક્તિ. ઇન્દ્રિય તૃપ્તિના વિષયોનો ત્યાગ. મિથ્યા અહંકારનો અભાવ, જન્મ મૃત્યુ જરા વ્યાધિના અનિષ્ટની અનુભૂતિ. પ્રભુપાદજી કહે છે કે ઘણા લોકો કહેતા હોય છે કે મને આ દુઃખ છે, પેલું દુઃખ છે, ઘણા બધા દુઃખો ગણાવતા હોય છે, પરંતુ આ વાતથી જ અનભિજ્ઞ છે કે સૌથી મોટો દુઃખ કયો છે તમારી પાસે અહીંયા ભૌતિક જગતમાં છો તો જન્મ મૃત્યુ જરા અને વ્યાધિ. આ સૌથી મોટો દુઃખ છે. આમાંથી એ દુઃખ છે એ જ સમજવા તૈયાર નથી ઘણા લોકો. તો સમજીએ કે આ દુઃખ છે તો બહાર નીકળવાનો પ્રયત્ન કરીએ. તો જેને ખબર છે કે ના આ દુઃખનું કારણ છે. વૈરાગ્ય, વૈરાગ્ય સાચું વૈરાગ્ય ભણી ગયા છે. શ્રી રૂપ ગોસ્વામી પાદનો આપણે ભક્તિ રસામૃત સિંધુનો એક શ્લોક ભણ્યા હતા. કયું છે સાચું વૈરાગ્ય, બોલો, ખબર પડે? ધ્યાનથી સાંભળી રહ્યા છો કે નહીં તમે બધા? સાચું વૈરાગ્ય કોને કહેવાય? બધી વસ્તુનો ત્યાગ કરી દેવો, આ છે વૈરાગ્ય? છોડો ઘરવાળી, પકડો પહેલી ગાડી, એવી રીતે નીકળી જવાનું, આ છે વૈરાગ્ય? આપણે ભણ્યા હતા. જે આપણી પાસે જે કઈ વસ્તુ છે ત્યાગ કરવાનું, એટલે બધી વસ્તુનો હવે આપણને કોઈ કઈ મોબાઈલનો ત્યાગ કરી દો, થઈ શકાય આપણી પાસેથી? જે આપણી પાસે છે એ ભગવાનની સેવામાં લગાવવું, આ છે સાચું વૈરાગ્ય. બાળકો પરની ગતતા, અન્ય વસ્તુની મમતામાંથી મુક્તિ. તો ઘણા લોકો જો ભગવાન પોતે જ કહી રહ્યા છે કે આ બધાની મમતાથી મુક્ત થવું, તો ઘરવાળી છોડીને જતા રહો, એવું તો ના. કૃષ્ણ કહી રહ્યા છે કે મમત્વથી મુક્તિ એટલે કે આ મારા છે, મારી પત્ની, મારા બાળકો, એવી રીતે જો સમજીએ. આસક્તિ થી ને માતાજી? આસક્તિ, હા, આસક્તિ જે છે આપણે ડે 1 માં ભણતા હોય છે, આસક્તિ ને સ્નેહ વચ્ચેનું ફરક. તો આસક્તિ હોવી જોઈએ, સ્નેહ બધા પ્રત્યે હોવું જોઈએ. તો બસ મારી પત્ની, મારા બાળકો, આ દિવસ પર વિચારીએ તો આ મમત્વમાંથી મુક્તિની વાત કરી રહ્યા છે. અને હું મારા ઘરનું મુખ્ય છું તો મને ખબર હોવી જોઈએ કે મારા જે સર્વોચ્ચ કોણ છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કોણ છે? કૃષ્ણ. તો બધાને ભગવાનની સેવામાં લગાવવી આ મારું કર્તવ્ય છે. એવી રીતે અનુકૂળ તથા પ્રતિકૂળ ઘટનાઓ પ્રતિ સમભાવ, મારા પ્રત્યે નિરંતર અનન્ય ભક્તિભાવ, એને ભગવાનને જ્ઞાન કીધું છે. એકાંતવાસની ઈચ્છા, એકાંતવાસની ઈચ્છા એટલે અત્યારે આપણે જોયું ને કે પોસિબલ નથી કે એકલા જવા નીકળી જઈએ, તો એકાંતવાસ કોને કીધું છે? કે ભૌતિક સંગથી દૂર રહેવું, આ છે એકાંતવાસ. એ કોણ સમજાવે આપણને? આચાર્ય સમજાવે છે કે યુગ પ્રમાણે એકાંતવાસ કયું છે.
સામાન્ય જન સમૂહથી અલિપ્ત રહેવું. જે આપણે વાત કરીને સામાન્ય એટલે કે ભૌતિક ચર્ચાઓ જ્યાં થતી હોય ત્યાં આપણે જઈએ તો તરત જ ભક્તિમાંથી આપણું પણ પતન થઈ જાય. આ શું ભગવદ ગીતા લઈને બેસી ગયા છો? કેટલી બધી બીજી એક્ટિવિટી છે, એ કરી લો, કઈ પ્રોડક્ટિવ કરો તમે. આત્મ સાક્ષાત્કારના મહત્વનો સ્વીકાર અને પરબ્રહ્મની તાત્વિક શોધ, આ બધાને હું જ્ઞાન તરીકે ઘોષિત કરું છું. અને આના સિવાય જે કઈ છે, આ 20 વાતો છે ભગવાન જેને જ્ઞાન કહે છે, આના સિવાય જે કઈ છે, મોટી ડિગ્રી છે તમારી પાસે, આ જ્ઞાન કહેવાતું નથી. કૃષ્ણ કહે છે આ બધું અજ્ઞાન છે. હરે કૃષ્ણ. હવે હું જ્ઞેય વિશે કહીશ કે જે જાણીને તું બ્રહ્મનું નિત્ય આસ્વાદન કરી શકીશ. આ બ્રહ્મ અથવા તો આત્મા અનાદિ છે તથા મારે આધીન છે. જે આપણી આત્મા છે તે આ ભૌતિક જગતના કાર્યકારણથી પર છે. જ્ઞેય એટલે કે જ્ઞાનનું જે વિષય છે એને જ્ઞેય કહેવાય છે. જાણવા યોગ્ય કોણ છે? તો કૃષ્ણ કહે છે કે પરમાત્મા, આત્મા અને પરમાત્મા સ્વરૂપે જે કૃષ્ણ પોતે છે એ છે જ્ઞેય, જાણવા યોગ્ય. પરમાત્મા સર્વ ઇન્દ્રિયોના આદિ સ્તોત્ર છે, છતાં તેઓ ઇન્દ્રિય રહિત છે. ઇન્દ્રિય રહિત એટલે ઘણા લોકો જોયું, ભગવાન પોતે કહે છે ઇન્દ્રિય રહિત એટલે કે ભગવાન નિરાકાર છે. પરંતુ ગઈકાલે ભણી ગયા હતા અને આપણે ભગવાને જ કીધું હતું ને, સાકાર રૂપમાં જે સેવા કરે છે એ કૃષ્ણને ગમે છે, સર્વોચ્ચ છે એને કીધું હતું. તો ઇન્દ્રિય રહિત મતલબ આપણા જેવી ઇન્દ્રિયો, ભૌતિક ઇન્દ્રિયો કૃષ્ણની નથી. કૃષ્ણની ઇન્દ્રિયો દિવ્ય છે. એટલે તો કહીએ છીએ કે જયારે ભોગ ધરાવીએ ત્યારે કૃષ્ણે ગ્રહણ કરી લીધું છે. આપણે લાગે કેમ ગ્રહણ કરી લીધું? જે મૂક્યું હતું એ એઝ ઇટ ઇઝ છે પ્લેટમાં, તો કૃષ્ણ એના ઉપર દૃષ્ટિપાત કરે ને તો પણ કૃષ્ણ સ્વીકાર કરી લે છે, જમી લે છે. તેઓ સર્વ જીવોના પાલન કરનાર હોવા છતાં અનાસક્ત છે. તેઓ પ્રકૃતિના ગુણોથી પર છે, 3 ગુણથી પર ગુણાતીત છે, પરંતુ તે સાથે ભૌતિક પ્રકૃતિના સર્વ ગુણોના એ સ્વામી પણ છે. ફરક છે આપણીને કૃષ્ણની અંદર સૌથી મોટો. આપણે માયાના આધીન છીએ, પ્રકૃતિના આધીન છીએ, પરંતુ કૃષ્ણ તો પ્રકૃતિના સ્વામી છે. પરમ સત્ય સ્થાવર તથા જંગમ સમસ્ત જીવોની અંદર તથા બહાર સ્થિત છે. અંદર પરમાત્મા સ્વરૂપે છે અને બહાર પણ જે કંઈ પણ પ્રકૃતિ છે એ કૃષ્ણની શક્તિ છે. કીધું ને પંચતત્વ, 3 મન બુદ્ધિ અહંકાર, 7મા અધ્યાયમાં કીધું હતું. કઈ શક્તિ છે બોલો? જીવોની અંદર કઈ શક્તિ છે ને બહાર વાળી કઈ શક્તિ કહેવાય છે? 7મા અધ્યાયમાં ભણ્યા. પરાશક્તિ ને અંતરામ અપરાશક્તિ શક્તિ માતાજી, જી પરાશક્તિ ને અપરાશક્તિ. હા, પરાશક્તિ અપરાશક્તિ ભણી ગયા ને. જીવોની અંદર છે એ કઈ શક્તિ છે? અપરાશક્તિ ને ના, પરાશક્તિ. ઉલટો થઈ ગયું. પરાશક્તિ જીવોની અંદર જે છે એ છે પરાશક્તિ, અને ભૌતિક પ્રકૃતિ છે એ થઈ ગઈ અપરાશક્તિ. તેઓ સૂક્ષ્મ હોવાને કારણે ભૌતિક ઇન્દ્રિયો દ્વારા જોઈ કે જાણી શકાતા નથી. આપણે થાય કે દેખાતા કેમ નથી? તો આપણે જોયું આત્માની સાઈઝ જ કેટલી છે, તો વાળના અગ્રભાગનો 10,000મો ભાગ, તો એટલી તો સૂક્ષ્મ આત્મા છે. તો વિચાર કરો પરમાત્મા કેટલા સૂક્ષ્મ હશે. એટલે આપણે જોઈ નથી શકતા, અતિ દૂર હોવા છતાં તેઓ સૌની નજીક પણ છે. આ વિધાનને કેવી રીતે સમજી શકાય? દૂર છે, નજીક છે, આ તો વિરોધાભાસી વાતો લાગી ને. દૂર છે તો પણ નજીક કેમ છે? કેવી રીતે સમજી શકાય બોલો? હરે કૃષ્ણ. બંને વાતો કેમ કહી રહ્યા છે? દૂરસ્થમ. સૂક્ષ્મતાથી ખબર પડે. સૂક્ષ્મતા સૂક્ષ્મ છે. એની ચર્ચા પહેલા થઈ ગઈ છે. આઈ થિંક પરેશ કપૂરે જ જવાબ આપ્યો હતો. કયા સ્વરૂપમાં આપણી નજીક છે ને કયા સ્વરૂપમાં એ દૂર છે? એક વસ્તુ બધાની અંદર કયા રૂપમાં વિરાજમાન છે એ? તને ક્રિસમસ ખાવી સૂક્ષ્મ હોય, સૂક્ષ્મતમ અને વ્યાપક. બધાના હૃદયમાં કયા સ્વરૂપે છે? આત્મા સ્વરૂપે. કૃષ્ણ કયા સ્વરૂપે છે? પરમાત્મા સ્વરૂપે. ભૂલી ગયા બધા? પરમાત્મા સ્વરૂપે બધાના હૃદયમાં છે તો નજીક છે, અને મૂળ રૂપમાં પોતાના ધામમાં છે તો દૂર છે. એટલે આપણને એવું લાગે કે વિરોધાભાસી વાતો કેમ કરી રહ્યા છે. તેઓ સર્વ પ્રકાશમાન વસ્તુમાંના પ્રકાશના સ્તોત્ર છે. તેઓ ભૌતિક અંધકારથી પર છે અને અગોચર છે. તેઓ જ્ઞાન છે, જ્ઞાનના વિષય છે અને જ્ઞાનના લક્ષ્ય પણ છે. તેઓ સૌના હૃદયમાં સ્થિત છે. અહીંયા કીધું છે જ્ઞાનમ જ્ઞેયમ જ્ઞાન ગમ્યમ હૃદિ સર્વસ્ય વિષ્ટિતમ. અહીંયા કહી રહ્યા છે ને કે બધાના હૃદયમાં જે વિરાજમાન છે તે પરમાત્માની વાત અહીંયા કરી રહ્યા છે. તો અને કેવા છે? તો અંધકારથી પર છે. જેમ પરમાત્મા સ્વરૂપે હૃદયમાં આવ્યા છે તો એ પોતે જ જ્ઞાન રૂપી પ્રકાશ
મોકલી દે છે. આ પ્રમાણે મેં કાર્યક્ષેત્ર એટલે કે જે શરીર છે ક્ષેત્ર, જ્ઞાન તથા જ્ઞેયનું સંક્ષિપ્ત વર્ણન કર્યું છે. જ્ઞેય એટલે જાણવા યોગ્ય. કૃષ્ણ કહે છે કે જાણવા યોગ્ય કોણ છે? પરમાત્મા છે. આને કેવળ મારા ભક્તો જ પૂર્ણપણે સમજી શકે છે અને એ રીતે મારા ભાવ એટલે કે સ્વરૂપને પામે છે. આપણને થાય કે આટલું બધું આ અધ્યાયમાં તો કંઈક થોડુંક અટપટું લાગી રહ્યું છે, સમજવામાં થોડું ડિફિકલ્ટ છે. તો કૃષ્ણ કહે છે કે હા, થોડું અઘરું છે સમજવું, પરંતુ મારા જે મદ ભક્ત એ તદ વિજ્ઞાય મદભાવાયોપપદ્યતે, ભક્તો જે છે ને મારા એ સમજી શકશે આ જે જ્ઞાન હું કહી રહ્યો છું. અને મારા સ્વરૂપને એટલે આપણે પણ ભગવાન બની જઈએ નહીં. ભગવાનનું જે સ્વરૂપ છે એટલે કે ગુણાતીત સ્વરૂપ છે, સચ્ચિત અને આનંદ સ્વરૂપ છે, એની પ્રાપ્તિ આપણને પણ થાય છે. તો બંને પક્ષી, અહીંયા બે પક્ષી દેખાઈ રહ્યા છે. બંને પક્ષી વચ્ચે તફાવત કયું છે? અંતર કયું છે? બોલો. હરે કૃષ્ણ. ઉપદેષ્ટા હનુમંતા. કોણ છે ઉપૃષ્ટ? બે પક્ષી છે, એક શું કરી રહ્યું છે ને બીજો શું કરે છે? એક પક્ષી જો આપણી જેમ બિઝી છે, આપણને પણ ટાઈમ જ નથી ને. ટાઈમ ક્યાં છે? બિઝી હોઉં છું, સવારથી લઈને કેટલી લિસ્ટ ગણાવી દઈએ આપણે. તો ઉઠ્યા ત્યાંથી આ કરવું છે, બીજું કરવું છે, ત્યાં જવાનું છે, આ લાવવાનું છે, પેલું ઓફિસે જવાનું હતું, રસોઈ બનાવવાની હતી. ક્યાં ટાઈમ છે મારી પાસે? ટાઈમ જ ક્યાં છે? તો આપણા જેવું એ પણ વ્યસ્ત છે. શું કરવામાં વ્યસ્ત છે? એક ભોગ પક્ષી છે ને એક ઉપદ્રષ્ટા છે. એ ફળ ખાઈ રહ્યું છે. પેલો પક્ષી દેખાઈ રહ્યું છે ને તમને બધાને? ફળ ખાવામાં વ્યસ્ત છે કે ટાઈમ નથી મારી પાસે. અને બીજો એક પક્ષી છે જે જોઈ રહ્યું છે એને સાક્ષી ભાવે. તો આ બંનેને એવી રીતે સમજી શકાય કે પહેલો પક્ષી છે આત્મા સ્વરૂપે આપણે છીએ, તો ભોગો ભોગવવામાં ખૂબ વ્યસ્ત છે, ટાઈમ નથી આપણી પાસે. અને બીજો જે પક્ષી છે આત્માની સાથે જે રહે છે, ભગવાન કે છે પરમાત્મા સ્વરૂપે હું, તો એ સાક્ષી ભાવે જોઈ રહ્યા છે. તો ભૌતિક પ્રકૃતિ તથા જીવોને અનાદિ સમજવા અને તેમના વિકાર તથા ગુણોને પ્રકૃતિજન્ય જાણવા. પ્રકૃતિ કેવી છે? અનાદિ છે. અને જીવ અનાદિ કેવી રીતે? આપણને તો મૃત્યુ થવાનું છે, પરંતુ આત્મા સ્વરૂપે આપણે પણ અનાદિ છીએ. કોઈ આપણે ચર્ચા કરી હતી, કોઈ આપણને પૂછે કે ડેટ ઓફ બર્થ બોલો, આ શરીરની આપણે કહી શકાય, પરંતુ આ શરીરમાં આત્મા સ્વરૂપે આત્મા ક્યારથી છે અસ્તિત્વમાં? કોઈ શાસ્ત્રમાં એનું વર્ણન આપણને જોવા મળતું નથી. આત્માની ડેટ ઓફ બર્થ નથી. અનાદિ છે, જેમ પ્રકૃતિ અનાદિ છે તેમ 84 લાખ યોનોનું વર્ણન જે પદ્મ પુરાણમાં મળે છે આપણને, કે કેટલાક જલચરથી લઈને જે શરૂ થાય છે, તો કેટલી યોનિઓ જલચરની છે, કેટલી પછી એની ઉપર જેમ ધીરે ધીરે વધતા જાય છે. જે જમીન ઉપર રહેતા હોય એ જીવોની, પછી જે હવામાં રહેતા હોય, અલગ અલગ યોનિઓ કરીને પછી મનુષ્ય સર્વોચ્ચ જેને માનવામાં આવેલું છે. તો બોલો, સંઘની ભૂમિકા કઈ છે 84 લાખ યોનિઓ તરફ દોરી જવા? સંઘની ભૂમિકા છે કે નહીં? માનો છો કે નહીં તમે બધા? સંઘ એટલે એસોસિએશન, જે લોકોની વચ્ચે આપણે રહીએ એને સંઘ કહેવાય છે. ભૂમિકા છે કે નહીં 84 લાખ યોનિઓ તરફ દોરી જવા? એ જણાવો પહેલા તો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હા, હાજી નાજી એટલું બોલવાનું છે. એ તો બોલી શકો કે નહીં? અનમ્યુટ કરીને તમે બોલો. હા છે. કે નહીં છે ને? હા છે. હા જી, માનો છો ને? હા. તો જે સંઘમાં આપણે રહીએ છીએ ને, એ સંઘ ખૂબ મહત્વનું છે. એટલા માટે ચૈતન્ય મહાપ્રભુ કહીને ગયા છે કે સંઘમાં રહીશું તો કલિયુગમાં ભક્તિમાં ટકી રહીશું. શું કામ? આપણે જપ સેશન સાથે આપતા હોઈએ છીએ, ઓનલાઈન સાથે કરીએ છીએ, કારણ કે સંઘમાં રહીશું તો કન્ટિન્યુટી જાળવી રહીશું. અધરવાઇઝ શરૂઆતમાં તો ખૂબ જોશ હોય છે, ના કરીશું, 16 માળા કરીશ, એકાદશી આવી 32 માળા કરીશ. ધીરે ધીરે જયારે એકલા કરીએ તો છૂટી જાય છે. સંઘમાં રહીએ તો થાય છે ભક્તિની સેવા. તો જો આપણે વાત કરી છે 84 લાખ યોનિ તરફ, જો ભૌતિક સંઘમાં છીએ ને તો ફરીથી જન્મ મૃત્યુ જરા વ્યાધિ અને 84 લાખ યોનિઓ તરફ દોરી જવા માટે ખૂબ મોટી ભૂમિકા ભજવે છે સંઘ. કહેવાય છે ને, સંઘ તેવો રંગ. તમે બધાએ પણ સાંભળ્યું હશે. પ્રકૃતિ સર્વ ભૌતિક કારણો તથા કાર્યોની હેતુ કહેવાય છે, અને જીવ એટલે કે પુરુષ આ જગતમાં વિવિધ સુખો તથા દુઃખો ભોગવવાનું કારણ કહેવાય છે. તો આ જીવાત્મા શું કરે છે? આ સતત ભૌતિક પ્રકૃતિને ભોગવ્યા કરે છે, અને પછી અનુભૂતિ કર્યા કરે છે. સુખ મળ્યું, દુઃખ મળ્યું, આવી રીતે એમાં ફસાયેલા આપણે સતત હોઈએ છીએ. અહીંયા એક માણસનું પિક્ચર છે, જો ખૂબ હેરાન થાય છે, ચારે બાજુથી હેરાન થઈ રહ્યું છે. જો એક ડાળખી ઉપર લટકેલું છે,
અને એમાં ઉંદર છે બે, એ દિવસ અને રાત્રિનો પ્રતીક છે. તો એ કોતરી રહ્યા છે ડાળખીને, અને એક સમય એવો આવશે કે ડાળખી તૂટી જશે, અને તૂટી જશે કાં તો એનો હાથ છૂટી જાય, હાથ નહીં છોડે, પકડીને રાખેલી છે ડાળખીને, તો પણ જો ઉંદર કતરી રહ્યા છે એના દ્વારા ક્યારે ને ક્યારે તો તૂટવાની છે, ફિક્સ છે. તો નીચે પડી જાય, નીચે પડી જાય તો કોણ દેખાઈ રહ્યા છે નીચે આપણને? બોલો, ઝેરીલા સર્પો છે. તો ત્યાં એમના દંશ દ્વારા મરી જશે. અથવા તો આ જે દિવસ રાત્રિ છે એ તો ખૂબ ધીરે ધીરે કટ કરી રહ્યા છે કાળ રૂપે, તો એક મોટો હાથી દેખાઈ રહ્યું છે આપણને, જોર જોરથી એ વૃક્ષને હલાવી રહ્યું છે. તો એ હલાવીને થડને તોડી દેશે ને, પડી જશે આ, મૃત્યુ તો એનું થવાનું છે. અથવા તો કોઈને કોઈ રૂપે અહીંયા મતલબ કે મૃત્યુ ફિક્સ જ છે. દિવસ અને રાત્ર કાળ રૂપે છે. જે ભૂતકાળના કાર્યો હતા એ હાથી રૂપી છે, અને ભવિષ્યના કાર્યો આપણા જે મુજબ કરી રહ્યા છે અત્યારે, તો એના ફળ જે ભવિષ્યમાં મળશે એ સર્પરૂપી છે. તો મતલબ કે ત્રણેય બાજુથી ફસાયેલો છે. અને ઉપર જો એની ઉપર મધપૂડો રાખેલું છે, જેમાંથી મધના ટીપા પડી રહ્યા છે, નાના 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 ટીપા પડી રહ્યા છે. એ ખૂબ વ્યસ્ત છે. આવી પરિસ્થિતિમાં પણ આ વ્યક્તિ ખૂબ વ્યસ્ત છે. શું કરવામાં વ્યસ્ત છે? હરે કૃષ્ણ. વ્યક્તિ શું કરવામાં વ્યસ્ત છે? મધના જે નાના નાના ટીપા પડી રહ્યા છે એનો સ્વાદ લેવામાં એ વ્યસ્ત છે. આજુબાજુ એના જોઈએ આપણે તો મધુમક્ખી જે છે, મધમાખીઓ છે, એ દંશ આપી રહી છે. તો પણ એને તો કોઈ જ વસ્તુની પરવા નથી ને, તો ભોગો ભોગવવામાં, એ તો જે મધુનો સ્વાદ છે એ માણવામાં વ્યસ્ત છે. અને પાછળ જો આપણે દેખાઈ રહ્યા છે, એની પાછળ પરમાત્મા સ્વરૂપે કૃષ્ણ છે, હાથ લંબાવી રહ્યા છે. આવી જા નહીં બાળક, શું કામ હેરાન થાય છે? પરંતુ આ મહાનુભાવ પાછળ વળીને જોવા તૈયાર નથી. આ તો અહીંયા વ્યસ્ત છે ભોગવવામાં. સેમ વે આપણી કન્ડિશન એવી છે, બધી જગ્યાએથી ફસાયેલા છે, પરંતુ બહાર નીકળવાનો પ્રયત્ન કરવાની બદલે હજી ને હજી એમાં ફસાઈ કેવી રીતે જવાય એ જ આપણે કરતા હોઈએ છીએ. તો કૃષ્ણ આવે છે, આટલું જ્ઞાન આપે છે, આપણે સરળતાથી બહાર નીકળીએ. પરંતુ એ જોવા માટે, ભગવદ્ ગીતા જોવા માટે, ગુરુના શરણે જવા માટે ટાઈમ ક્યાં છે આપણી પાસે? આ પ્રમાણે જીવ પ્રકૃતિના 3 ગુણોને ભોગવતો પ્રકૃતિમાં જીવન જીવે છે, અને આ તેના ભૌતિક પ્રકૃતિ સાથેના સંગને કારણે થાય છે. એ રીતે તે વિભિન્ન યોનિઓમાં ઇષ્ટ અને અનિષ્ટ ની પ્રાપ્તિ કર્યા કરે છે. 84 લાખ યોનિનું વર્ણન પદ્મ પુરાણમાં આવે છે. જલચર છે, એના ઉપર ઇન્સેક્ટ, નાના નાના ઇન્સેક્ટ, પછી સરીસૃપ પ્રાણીઓ આપણે કહેવાય, હવામાં જે ઉડતા હોય છે, રેપ્ટાઇલ છે, એક્વેટિક છે, પછી એરિયલ છે, અને બધું પછી પાળતું પશુ છે, જંગલી પશુ છે, ને મનુષ્ય યોનિ. 4 લાખ યોનિઓ છે એ મનુષ્યની કહેવામાં આવે છે. તો પરમાત્મા ક્યાં રહે છે અને કઈ બે વસ્તુઓ કરે છે? બોલો, ક્યાં રહે છે પરમાત્મા? હવે એ તો બોલી શકો કે નહીં? આટલી સમયથી એ જ ચર્ચા કરી રહ્યા છે આપણે. ક્યાં રહે છે પરમાત્મા સ્વરૂપે? જીવાત્માના હૃદયમાં. હા, બધા જીવાત્માની હૃદયમાં. કામ શું કરે છે? બે કામ છે મુખ્ય પરમાત્મા સ્વરૂપે. પક્ષીઓનું ચિત્ર યાદ આવ્યું ને? શું કરે છે? સાક્ષી રૂપે જોવે છે, જે કર્મો કરે છે. એક તો એ સાક્ષી ભાવે જોઈ છે, ઉપદ્રષ્ટા જેને કહેવાય. ને બીજો શું કરે છે? ઉપદ્રષ્ટા અનુમંતા ચ ભર્તા ભોક્તા મહેશ્વર. અનુમતિ આપે છે. પરમાત્મેતિ ચાપ્યુક્તો દેહેસ્મિન પુરુષ પરઃ. કે છતાં દેહમાં અન્ય દિવ્ય ભોક્તા છે. આપણે તો આપણને પોતાને જ ભોક્તા માની રહ્યા છે ભગવાન, કે જેની સાથે પણ એક ભોક્તા છે. કોણ છે? તો પરમાત્મા છે, સર્વોપરી સ્વામી છે. હા, ઈશ્વર પરમાત્મા જે કહી લઈએ, સ્વામી છે એ, અને સાક્ષી ભાવે જોઈ રહ્યા છે આપણને, એને અનુમતિ આપી રહ્યા છે. જે આપણે કરી રહ્યા છે એની અનુમતિ વગર આપણે કરી શકાય નહીં. અને તેમને શું કહેવાય છે? પરમાત્મા. ઘણા લોકોને અહીંયા પ્રશ્ન થાય, તો પછી ખોટું કામ કરીએ છીએ તો કેવી રીતે અનુમતિ આપે છે? જાણે છે તો કૃષ્ણ છે. આપણે બધાને અનુભૂતિ હશે કે જયારે આપણે કોઈ કાર્ય કરીએ તો આપણા અંદરથી એ કહીએ ને કે આવાજ તો આવે છે કે ના, આ કરતો નહીં, ખોટું છે. ક્યાંથી આવે છે? એ પરમાત્મા જ આપણને જાણ કરે છે. પરંતુ ભગવાન ફોર્સફુલી આપણને કરતા નથી, કારણ કે સ્વતંત્રતા આપેલી છે ને આપણને. તો પછી સ્વતંત્રતાનો કોઈ અર્થ રહેશે નહીં. આ તો એવી વાત થઈ કે જે દેશમાં રહીએ છીએ ત્યાં ઘણા બધા પ્રધાનમંત્રી દ્વારા વન, ગાર્ડન, ઉપવન બધું બનાવેલું છે, મંદિરો છે. આપણા હાથમાં ચોઈસ છે, જેલ પણ છે, કે જવું ક્યાં છે તમારે એવા કાર્યો કરવા છે કે જેલમાં જાઓ. પ્રધાનમંત્રી બિલકુલ નથી ઈચ્છતા કે દેશવાસીઓ જેલમાં જાય, પરંતુ આપણે કાર્ય એવું કરીએ તો જેલમાં જવું પડે છે. કે તમે વનમાં જાઓ, ઉપવનમાં જાઓ, ત્યાં ફરવા હરવા જાઓ. ભગવાન શું ઈચ્છે છે? કે આપણે અહીંયા ભૌતિક જગતમાં હેરાન થઈએ નહીં, ભગવાનના દિવ્ય જગતમાં જઈએ. પરંતુ આપણે કાર્યો એવા કરીએ છીએ તો પછી
જે સજા છે આપણને મળે છે. ભગવાન આપણને બતાવે છે, પરંતુ આપણે એ સાંભળતા નથી, ઇગ્નોર કરીએ છીએ, અને આપણને જે કરવું છે એ જ કરતા હોય છે. તો જે મનુષ્ય પ્રકૃતિ જીવ તથા પ્રકૃતિના ગુણોની આંતરક્રિયાને સંબંધિત આ તત્વજ્ઞાનને સમજી લે છે. આ તત્વજ્ઞાન કયું છે? ભૌતિક પ્રકૃતિ, બીજો હું એટલે જીવાત્મા, આત્મા સ્વરૂપ, પછી જીવ તથા પ્રકૃતિના ગુણોની, મારી વચ્ચે ભૌતિક પ્રકૃતિ વચ્ચે પ્રકૃતિના જે ગુણો છે એ જ મેન તો કાર્યરત છે, 3 ગુણો. તો આની વચ્ચે એક ઇન્ટરનલ જે પ્રોસેસ છે એને જો સમજી લઈએ તો કૃષ્ણ કહી રહ્યા છે કે તે નિશ્ચિત મુકામ પામે છે. તેની વર્તમાન સ્થિતિ ભલે ગમે તેવી હોય તો અહીં તેનો પુનર્જન્મ થશે ભગવાનના ધામમાં. એને નિશ્ચિત મહારાજનું સ્થાન છે. કેટલાક મનુષ્ય પરમાત્માને ધ્યાન દ્વારા પોતાની અંદર જોઈએ છે. અલગ અલગ યોગ છે, ભગવદ ગીતામાં પણ વર્ણન આપણે જોયું ધ્યાન યોગ. અન્ય કેટલાક જ્ઞાનોપાર્જન દ્વારા અને વળી બીજા નિષ્કામ કર્મ દ્વારા જોઈએ છે. ગઈકાલે જ ભક્તિની સીડી ભણ્યા હતા ને આપણે. વળી એવા લોકો પણ છે કે જે આધ્યાત્મિક જ્ઞાનના જાણકાર હોતા નથી. આપણને થાય કે આટલું બધું જ્ઞાન લઈએ તો ભગવાનના ધામની પ્રાપ્તિ થાય છે, અમને તો ભણતા જ નથી આવતું, વાંચતા નથી આવડતું, તો અમારી ક્યારે થશે કે નહીં ભગવાનના ધામમાં ગતિ? લોકોને કહે છે કોઈ ચિંતાની વાત નથી. જો તમને નથી ખબર ને તો ભગવાન કહી રહ્યા છે તો પણ અન્ય લોકો પાસેથી પરમ પુરુષ વિશે શ્રવણ કરી તેમની ઉપાસના કરવા લાગે છે. એટલા માટે શ્રવણ અમને ખૂબ મહત્વ આપેલું છે. અધિકારી પુરુષો હોવા જોઈએ. પુરુષો કેવા હોવા જોઈએ કે આ લોકો પણ અધિકારી પુરુષો પાસેથી શ્રવણ કરવાની વૃત્તિ ધરાવતા હોવાને કારણે જન્મ તથા મૃત્યુના માર્ગને પાર કરે છે. જેમની પાસેથી સાંભળી રહ્યા છો, અધિકારી ગુરુ શિષ્ય પરંપરામાંથી આવેલા હોવા જોઈએ. એમની પાસેથી જો તમે સાંભળી રહ્યા છો, સાંભળીને શું થાય છે? કૃષ્ણ પ્રત્યે પ્રેમ જાગૃત થાય છે અને આપણે ભક્તિમય સેવાઓ કરીએ અને ભગવાન કહે છે તમને પણ ભગવત પ્રાપ્તિ અવશ્ય થશે. કોનું ઉદાહરણ આપેલું છે અહીંયા બોલો પિક્ચરમાં? કોણ છે? કોણ જ્ઞાન લઈ રહ્યું છે અને કોણ આપી રહ્યા છે અહીંયા જ્ઞાન? ખૂબ સુંદર પ્રસંગ છે શ્રીમદ ભાગવતમ. કર્દમ ઋષિને ત્યાં ભગવાન કપિલ મુનિના રૂપમાં આવે છે અને પોતાની એમની માતા છે દેવહૂતિ માતા, એમને અહીંયા જ્ઞાન આપી રહ્યા છે. તો શ્રવણમનું ખૂબ મહત્વ છે. એટલા માટે આપણે કહેતા હોઈએ છીએ ભગવદ ગીતા ભાગવતમના ક્લાસીસમાં જરૂર આવીને શ્રવણમ કરવાનું. હે ભરતવંશીમાં શ્રેષ્ઠ, એમ જાણી લે કે ચલ તથા અચલ જે કઈ અસ્તિત્વમાં દેખાઈ રહ્યું છે તે બધું જ કાર્યક્ષેત્ર તથા તેના ક્ષેત્રજ્ઞનો સંયોગ માત્ર છે. જે કઈ તમને દેખાઈ રહ્યું છે ક્ષેત્ર એટલે કે આ શરીરમાં આપણે જે કઈ પણ જીવાત્મા છે અને ક્ષેત્રજ્ઞ જે એના જાણનારો છે, એ બંનેના સંયોગથી જે કંઈ પણ થઈ રહ્યું છે. આપણને લાગે કે બધી ઇન્વેન્શન તો અમે કરી છે. તમે મને જણાવો કે ભગવાનની ભૌતિક પ્રકૃતિને યુઝ કર્યા વગર કઈ ઇન્વેન્શન થઈ શકે છે? જે કંઈ પણ કરી છે ભૌતિક શક્તિનો ઉપયોગ કરીને જ કરી છે આપણે. જે મનુષ્ય પરમાત્માને સર્વ શરીરોમાં આત્માની સાથે જ રહેલા જોઈ છે અને જે એમ સમજે છે કે આ નશ્વર શરીરમાં રહે, ન તો આત્મા કે ન તો પરમાત્મા ક્યારે નષ્ટ થાય છે, તે જ વાસ્તવમાં સત્યને જોઈ છે. એની પહેલા કીધું હતું 5મા અધ્યાયમાં કે પંડિત કોને કહેવાય છે? કે જે પંડિત સમદર્શિન વિદ્યા વિનય સંપન્ને બ્રાહ્મણે કવિ હસ્તિની શુની ચેવ શપાકે ચ પંડિત સમદર્શિન. પંડિત કોને કહેવાય છે? સમદર્શી, બધા પ્રત્યે સમાન ભાવ રાખે છે, બધાને સમાન દૃષ્ટિથી જોઈ છે, એ પંડિત છે. અહીંયા કહી રહ્યા છે કે આ જ જ્ઞાની કહેવાય છે કે જે આત્મા અને પરમાત્મા ક્યારેય નષ્ટ નથી થતા અને જે કંઈ થઈ રહ્યું છે એ ભૌતિક પ્રકૃતિના સંસર્ગમાં આત્મા આવે છે એના દ્વારા જ થઈ રહ્યું છે. આ સત્યને જોવું એ મહત્વનું છે. જે મનુષ્ય પરમાત્માને સર્વત્ર તથા જીવ માત્રમાં સમાન રૂપે હાજર રહેલા જોઈએ છે તે પોતાના મનથી પોતાને અધપતિત કરતો નથી. એ રીતે તે દિવ્ય ગતિને પ્રાપ્ત કરી છે. બધા જ જીવાત્મામાં જેને પરમાત્માના દર્શન થાય છે. જે મનુષ્ય એમ જોઈ શકે કે સર્વ પ્રવૃત્તિઓ દેહ દ્વારા કરવામાં આવે છે અને દેહનું સર્જન ભૌતિક પ્રકૃતિ દ્વારા થયું છે અને તેમજ એ પણ જોઈએ છે કે આત્મા કશું કરતું નથી, તે જ ખરેખર સત્ય જોઈએ છે. આને એક ઉદાહરણ સાથે સમજતા હોઈએ છીએ આપણે. ટીવી સિરિયલ છે, ધારો કે કોઈ ટીવી સિરિયલમાં અથવા તો કોઈ મૂવી છે, મૂવીમાં કેવું હોય કે હીરો ને વિલન ફાઇટિંગ ચાલ્યા કરે છે અને હીરો ઘણી વખત માર ખાય, પડી જાય તો આપણને કેવું થાય? એ સમયે આપણે એટલા ઇન્વોલ્વ થઈ જઈએ છીએ એ સિરિયલ કહો કે મૂવીમાં, આપણને લાગે છે કે આપણે જ એ મૂવીના ભાગ છે. આપણે કહીએ કે ઉઠ હીરોને કહેતા ઉઠ માર એને વિલનને, એવું કહેતા હોય છે કે નહીં? જયારે હીરો રડે તો આપણી આંખમાં આંસુ આવી જાય. ટીવી સિરિયલમાં કોઈ બહુ હોય એ જયારે રડતી હોય તો આપણને આંખમાં આંસુ આવી જાય છે અને જયારે એ હસે તો આપણને હસવું આવી જાય છે. વાસ્તવમાં એ ટીવી અથવા મૂવીના કિરદાર સાથે આપણને કઈ લેવા દેવા નથી, તો પણ આપણે 2-3 વર્ષ સુધી એ જ ચર્ચાઓ કરતા હતા. કટપ્પા ને બાહુબલી કો ક્યું મારા.
આપણે ન કટપ્પા સાથે લેવા દેવા છે, ન બાહુબલી સાથે, કારણ કે એટલા ઇન્વોલ્વ થઈ જઈએ છીએ. કોઈ એનો ભાગ આપણે છે નહીં, તો પણ આપણે એમ માની લઈએ છીએ કે આપણે એ ટીવી સિરિયલના મૂવીના ભાગ છીએ. તો સેમ વે અહીંયા કૃષ્ણ કહે છે કે આત્મા જે છે એ કઈ કરતું નથી. આત્મા જો એવી આ જ્ઞાન તમે ધરાવો છો કે આ શરીર શું કામ આવું બધું મારી સાથે થઈ રહ્યું છે, ભૌતિક પ્રકૃતિના સંસર્ગમાં આવવાને લીધે આ બધું થઈ રહ્યું છે. આત્માને વાસ્તવમાં આ બધાથી કઈ લેવું દેવું નથી. તો એ જ સત્યને જુએ છે. આકાશ જો કે સર્વવ્યાપી છે, છતાં પોતાની સૂક્ષ્મ પ્રકૃતિના કારણે તે કોઈ પણ વસ્તુથી લિપ્ત રહેતું નથી. બધી ચારેય બાજુ આપણે જોઈએ તો આકાશ દેખાઈ રહ્યું છે, પરંતુ આપણે સૂક્ષ્મ પ્રકૃતિ છે, કોઈ પણ વસ્તુને એ સ્પર્શ કરે છે, આકાશ નહીં. એવી જ રીતે બ્રહ્મ દૃષ્ટિમાં સ્થિત આત્મા શરીરમાં અવસ્થિત હોવા છતાં શરીરથી લિપ્ત થતો નથી. ઉદાહરણ સાથે આત્માને આકાશના ઉદાહરણ સાથે અહીંયા ભગવાન છે એ સમજાવી રહ્યા છે. હે ભારત, જેવી રીતે એકલો સૂર્ય સમગ્ર બ્રહ્માંડને પ્રકાશિત કરે છે, તેવી રીતે શરીરમાં રહેલો એક આત્મા સમગ્ર શરીરને ચેતનાથી પ્રકાશિત કરે છે. તો આખી શરીરમાં જેના લીધે ચેતના છે એ છે આત્મા. જો આપણે હાથ ઉપર બરફ મૂકી દો, ઠંડીના દિવસ છે ને બરફ મૂકી દઈ તો તરત જ આમ હાથ ઝટકી લે કે અરે કેટલું ઠંડુ લાગે છે. અથવા તો અગ્નિ છે, તમે બધા રસોઈ બનાવતા હશો, માતાજી બધાને ખ્યાલ હશે, ગેસની પાસે થોડુંક પણ આમ દાહ થઈ જાય, અગ્નિનો સ્પર્શ થઈ જાય, ગરમ તપેલાનો સ્પર્શ થઈ જાય તો તરત જ હાથ આપણે આમ ઝટકી દઈએ છીએ. શું કામ? કારણ કે જે આપણે અંદર જે ચેતના આવી રહી છે શરીરમાં, તો એ કોના લીધે આવી રહી છે? આત્માના લીધે. કરંટ થોડુંક પણ આમ ટચ કરીને સ્પર્શ કરીને કરંટ લાગ્યો એવું ફીલ થાય છે. તો એ આત્માને લીધે આખા શરીરમાં ને ચેતના મળી છે. એ ભગવાન આપણને સમજાવી રહ્યા છે. એક સૂર્ય છે, પરંતુ આખા બ્રહ્માંડને પ્રકાશિત કરવા માટે જેવી રીતે સક્ષમ છે, એવી રીતે આ આત્મા આખા દેહમાં જે આપણે કહીએ ને કે ચેતનાને મોકલવા માટે સક્ષમ છે. જે મનુષ્યો જ્ઞાનના નેત્રોથી શરીર તથા શરીરના જ્ઞાતાની વચ્ચેનો ભેદને જુએ છે, આ શરીર અને આત્મામાં ભેદ છે. હું આત્મા છું, હું આ શરીર નથી. જે તે કાર્યોના લીધે આ શરીર ગ્રહણ કરવું પડ્યું છે. આજે જોઈ શકે છે. ક્યારે જોઈ શકાય? ભૌતિક દૃષ્ટિએ આપણે ક્યાં આત્મા છે મને તો દેખાતું નથી, ભૌતિક દ્રષ્ટિથી દેખાશે નહીં. એટલા માટે કૃષ્ણ કહી રહ્યા છે કે જ્ઞાનના નેત્રોથી અને ભૌતિક પ્રકૃતિના બંધનમાંથી મુક્ત થવાની પ્રક્રિયાને પણ જાણે છે. તે જ પરમ ધ્યેયની પ્રાપ્તિ કરે છે. જે બંધનમાં છું, જે ભેદ જોયું તો ખબર પડે કે બંધનમાં છું, હું તો જન્મ મૃત્યુ જરા વ્યાધિના બંધનમાં છું, તો એનાથી મુક્ત કેવી રીતે થઈશ? આ પ્રક્રિયાને પણ જાણી લીધું ના, ભક્તિની સેવા કરવાથી મુક્ત થઈશ, તો જ પરમ ધ્યેયની પ્રાપ્તિ એટલે ભગવત પ્રાપ્તિ થઈ શકે છે. આની સાથે આટલી બધી પ્રોબ્લેમ તો જોઈ લીધી, પણ સોલ્યુશન કયું છે? વન સોલ્યુશન ફોર ઓલ પ્રોબ્લેમ્સ. કયું છે? બોલો મારી સાથે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ રામ હરે હરે. હરે કૃષ્ણ. ખૂબ શાંતિપૂર્વક અત્યાર સુધી મારી સાથે બની રહેલા છો, ખૂબ ખૂબ આભાર. આની સાથે 13મો અધ્યાય ક્ષેત્રનો વિભાગ સમાપ્ત થાય છે. ખૂબ ખૂબ આભાર. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમઃ. હરે કૃષ્ણ. હરે